जय राधा माधव कुंज बिहारी, जय राधा माधव कुंज बिहारी, जय राधा माधव कुंज बिहारी, जनवल्लभ गिरिवन धारी, गोपी जनवल्लभ गिरिवन धारी, यशोदनंदन भज जनरंजन, जय यशोदनंदन भज जनरंजन, यमुना तीरवन चारी, यमुना तीरवन चारी, यमुना तीरवन चारी, यमुना तीरवन चारी, जया राधा माधव कुंज बिहारी, जय राधा माधव कुंज बिहारी, हरि बोल, ताली बजा दे, राम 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 राम।
हरे कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 राम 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 हरे আরা এ আছে তোমার
जागो जीवा जागो औरा चांद बो हरी प्रेमानंदे
हरिनाम संकीर्तन की जय। समवेद भक्त वृंद की निताय गौर हरि प्रेमानंदे। आइस भागवत के अंतिम दिन की शुरुआत करने से पूर्व हम सब मंगलाचरण का उच्चारण करें। अब सभी हमारे पीछे दोहराइए, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, नमो विष्णु पदाय, कृष्णाय भूतले, श्रीमते भक्तिवेदांत स्वामी इति नामिने, नमस्ते सरस्वती देवे, गौरवाणी प्रचारिणे, निर्विशेषशून्यवादी पाश्चात्यदेशतारिणे, वंशाकल्पतरुभ्यस्य कृपासिन्धुभ्यः पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। जय श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद, श्री अद्वैत गदाधर, शिवाशादि श्रीगौर भक्तवृंद, हरे कृष्णा हरे
हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण तो सर्वप्रथम रंगवतूत सोसाइटी ना सभ्यों दशरथ सूत धर्मसूत अने जे पण भक्तों द्वारा यहाँ पर पोताना पितरों ने मोक्ष अर्थे आयोजित अश्रीमद भागवतना सातमा दिवसे समस्त वैष्णव भक्तों हृदय थी स्वागत छे। भगवान ना पावन पवित्र भक्त जिनकी स्तुति सुनकर भगवान भी प्रभावित हो गए। कुरुक्षेत्र ना मैदान मा पितामह भीष्मनी नजर भगवान ना अद्भुत स्वरूप मां एक टक हती। भगवानी भगवत्ता भगवान ना स्वरूप भगवान ना गुण हरेक एंगल थी पितामह भीष्म भगवान ने जोई रिया छे समझी रिया छे अने आपने बधाने समझावी रिया छे। हे प्रभु आपके द्वारा जो कही हुई श्रीमद् भगवद गीता है रीवो आ भगवद गीता ने हूँ समझी गयो मैं पण सांभळी अने भगवद गीता सांभळ्या पछी आ भगवद गीता नो रहस्यमय श्लोक जे तमने अत्यंत प्रिय छे आ श्लोक ने हूँ समझी गयो छु। श्लोक ना आधार पर हूँ तमने स्तुति करवा मांगू छु। थोड़ा पतलो अवाज कर। भगवान श्री कृष्ण हालांकि एमना मुख मांथी निकलेली जे भगवद गीता जे छे आखी ज भगवद गीता ना प्रत्येक श्लोक अपने आप में महान है परंतु एक श्लोक भगवान कृष्णना मुखमाथी जे निकलो छे ये श्लोक पितामह भीष्म को बहुत अच्छा लगा। क्षिप्रम भवति धर्मात्मा शश्व शांति निगच्छन्ति कौन्ते प्रतिजानिहि नमे भक्त्या प्रणश्यति। हे प्रभु तमे तमारा भक्तों ने केटलो प्रेम करो छो के स्वयं अर्जुन द्वारा श्लोक नो एलान करवामां आव्यो कि अर्जुन तू कह दे के जे मारू भजन करे छे भक्ति करे छे आनो क्यारे नाश नथी थातो
હું મારા ભક્તોના વચનને ક્યારેય તૂટવા નથી દેતો. પ્રબલ પ્રેમ કે પાલે પડ પ્રભુ કે નિયમ કો બદલતે દેખા અપના માન ટલે ટલ જાય પર ભક્ત કા માન ટલતે દેખા. હે કૃષ્ણ, હું તમારા સ્વભાવને જાણું છું કે પોતાના ભક્ત માટે ખુદ ભગવાન ભી અપને વચન કો છોડ દેતે હૈ, ઔર મેને દેખા હૈ પ્રભુ મૃત્યુશૈયા પર સુતેડા પિતામહ ભીષ્મ ભગવાન કૃષ્ણને કહે છે કે હું જાણું છું, ઔર એ સ્તુતિ કહેતે હૈ સ્વનિગમ પહાય મત પ્રતિજ્ઞા મૃતમર્ધિ કર્તમ વપ્લુતો રથસ્થ ધ્રુત શરણો ભયાચલદ્ગો હરિરિ વહંતુમિભમ ગતો તરીયા. સ્વનિગમમ પહાય. હે પ્રભુ, આપને મેરી પ્રતિજ્ઞા કા પાલન કરને કે હે તો આપને અપની પ્રતિજ્ઞા કો તોડ દિયા હૈ. આ જગતમાં તમારા ગુણગાન છે, તમારે ગુણ છે પરમ સત્ય. શ્રીમદ ભાગવતમાં જ્યારે દેવકી માતાના ઘરમાં સાક્ષાત ભગવાન પ્રગટ થાય છે, એ પૂર્વ પ્રાર્થના કરે છે ભગવાનની ગર્ભસ્તુતિ. સત્યવ્રતમ સત્ય પરમ ત્રિસત્યમ સત્યશયોનિનિહિતમ ચ સત્યમ સત્ય સત્ય ઋત સત્ય નેત્રમ સત્યાત્મકમ ત્વામ શરણમ પ્રપન્નમ. ભગવાન સત્ય છે, વેદ પ્રણીતમ ભગવાનના મુખમાંથી નીકળેલો શબ્દ સત્ય છે, અને ભગવાન જે બોલે છે એ જ ધર્મ છે. ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણીતમ. દેવકીના આઠમા ગર્ભ તરીકે જ્યારે ભગવાન કૃષ્ણ પ્રગટ થાય, એ પૂર્વ જ્યારે કંસ દેવકી અને વસુદેવનો રથ ચલાવે છે, કંસને ખબર પડી કે દેવકીનો આઠમો ગર્ભ મારા મૃત્યુનું કારણ બનશે, અને કંસ દેવકીને મારવા માટે તૈયાર થઈ ગયો. પણ વસુદેવજીએ કીધું, મહારાજ સમલ જાઓ, હું મારા બધા સંતાનોને તમારા હાથમાં સોંપી દઈશ. બન્યું એવું, બધાને જ સોંપી દીધા. છ પુત્રોને મારી નાખે, સાતમા પુત્ર બલરામ, અને પછી આપણે નંદઘેરા નંદઘેરો કર્યો તો ગઈકાલે. અને આઠમા ગર્ભ તરીકે સ્વયં જ્યારે ભગવાન કૃષ્ણ પ્રગટ થાય છે, હવે ત્યારે ભગવાન પ્રગટ થાય છે ચતુર્ભુજ રૂપમાં. આમાં આપણે વિશેષ આગળ નથી વધુ, પણ તમે બધા સમજો છો, આ તો સિદ્ધાંત જાણવો છે. ભગવાન જે બોલે છે એ જ સત્ય છે, ભગવાન જે બોલે છે એ જ ધર્મ છે. સત્ય પ્રતિષ્ઠિતમ ધર્મ, ઔર ધર્મ તો સાક્ષાત ભગવત પ્રણીતમ, ઔર વેદાંત કૃત વેદ વિદચહમ, ઔર સત્યવ્રતમ સત્ય પરમ ત્રિસત્યમ. પરમ સત્ય ભગવાન હિ હૈ. હવે જ્યારે વસુદેવજી એમ કીધું હતું કે મારા જેટલા પણ સંતાન થાય દેવકી દ્વારા એ બધા હું તમને સોંપી દઈશ, કારણ કે સત્ય પ્રતિષ્ઠિતમ, કારણ કે વસુદેવ પણ સત્ય વચન ઉપર ચાલવાવાળા છે. પરંતુ બન્યું એવું કે જ્યારે આઠમા પુત્ર તરીકે ભગવાન
કૃષ્ણ પ્રગટ થયા અને ત્યારે ભગવાને વસુદેવજીને કીધું, તમે મને ગોકુળ લઈ જાઓ. હવે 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 ભગત કેવો હલવાય ક્યારેક. વસુદેવજીએ એમ કીધું હતું કે હું બધા સંતાન કંસ તમને આપી દઈશ, અને આ બાજુ શું કહે છે ભગવાન કે તું મને ગોકુળ લઈ જાવે, કરું શું, કરના ક્યાં હૈ. હવે વસુદેવજી પોતાના સત્ય વચન ઉપર સ્થિત રહે કે પછી ભગવાનની વાત માને, એટલે બહુ બહુ વિચારવા જેવો પ્રશ્ન છે. સત્ય બોલવું એ વૈષ્ણવનું આભૂષણ છે, પણ જે સત્ય ભગવાનની મુખથી નીકળેલું હોય એ સત્ય વૈષ્ણવનું આભૂષણ છે. પણ જો સત્ય ભગવાન સે દૂર લે જાય વો અસત્ય હૈ, ઓર કોઈ કોઈ અસત્ય એસા હોતા હૈ જો ભગવાન કે નિકટ લેકર જાતા હૈ. બ્રજ જવાની ઈચ્છા થાય, વૃંદાવન જવાની ઈચ્છા થાય. ઓરે મન વૃંદાવન જવાની ઈચ્છા થાય, પણ એટલા પરિબળો પ્રતિકૂળ હોય છે. કૃષ્ણ કે ધામ મેં જાને કા અવસર નહીં મિલતા હૈ, ઘરમાં ના પડે, શેઠિયાઓ ના પડે, મિત્રો ના પડે, મમ્મી પપ્પા ના પડે, પત્ની ના પડે, બધા જ ના પડે, અને મન ના નથી પાડતું. મન કે છે વ્રજ જવું છે. ઓરે મન વૃંદાવન કી ઓ ચલો રે મન વૃંદાવન કી ઓ. બ્રજ કી ઓર મન કો જાના હૈ અને બધાને જવા નથી. વૃંદાવન જવા માટે એનું હૃદય કકળે છે. હે રાધે બ્રજ દેવી કે ચલલિતે, હે નંદ સુનો કૃતો. ષડગો સ્વામી અષ્ટકમ. વંદે રૂપ સનાતન રઘુયુગો શ્રી જીવ ગોપાલકો. જેસે અમારે ષડગો સ્વામી વ્રજને વ્રજમાં જાય છે, રડે છે, હે રાધે વ્રજ દેવી કે ચલલિતે. આ ભાવ જ્યારે પ્રગટ થાય, પણ સંસારમાં સંસારના સંબંધીઓ વ્રજ જવા માટે અનુકૂળ નથી, પ્રતિકૂળ છે. તો ક્યારેક ક્યારેક શેઠિયાઓને, આપણા બોસને, આપણા માલિકને અસત્ય બોલવું પડે છે, અને અસત્ય બોલીને જ્યારે વૃંદાવનમાં જઈને એ વ્રજ રજને માથે ચડાવે છે ને, તો એનું અસત્ય પણ સત્ય થઈ જાય છે. જે સત્ય કૃષ્ણથી ઓર દૂર લઈ જાય. ઓ સુખ પર પથ્થર પડો જો રામ હૃદય સે જાય, બલિહારી વો દુખ કી પલ પલ રામ રટાય. નથી જોતું સુખ, નથી જોતો વૈભવ, નથી જોતી પદ પ્રતિષ્ઠા જે ભગવત પ્રેમથી વંચિત કરી દે. જો કૃષ્ણ પ્રેમ સે દૂર લેકર જાય, નહીં નથી જોતું આ બધો કચરો. ભજન કરને વાલે ભક્ત ક્યારેક ક્યારેક કચરા માટા મારે છે, મારી જેવો. અરે છોડો યાર, એ સબસે બડા મધુરાતી મધુર કનૈયા ખડા હૈ, અને આ સંસારના પદ પ્રતિષ્ઠા પાછળ એ કચરા પેટીમાં એ ગટરમાં આટા મારીએ છે. ચલો રે મન વૃંદાવન કીઓ. કોઈ સત્ય ભગવાન સે દૂર લે જાય તો સત્ય ભી અસત્ય હો જાતા હૈ, ઓર કોઈ અસત્ય ભગવાનની નજીક લઈ જાય એ અસત્ય પણ પ્યારું લાગે છે. ગમે એવો દુશ્મન હોય પણ આપણી પ્રિય આપણી ગમતી વસ્તુ પીરસવા આવે અને આપને આપે ને, તો દુશ્મન પણ પ્યારો લાગે છે. કેરીનો રસ તો બધા બહુ ખાધો હશે.
पण सत्यव्रतम सत्य। कृष्ण ने कहा कि मुझे गोकुल छोड़कर आओ, तो हवे एक भगत नी वच्चे संकट छे कि हूं शू करू, भगवान नी वात मानू के पछी हूं मारा नियम ने ना तोड़ू। परंतु कृष्ण ही सत्य है और सत्य ही धर्म है, अने धर्म ज भगवान स्वरूप छे। अने त्यारे वसुदेव जी पोताना सत्य ने साइड में राखी ने भगवान ना सत्य ने पकड़े छे, कारण के भगवान जे बोले छे ई सत्य छे। युधिष्ठिर नो रथ महाभारत के युद्ध में एक वेत ऊपर चालतो तो, कारण के सत्य प्रतिष्ठ सत्य ना आधार ऊपर चाले छे। पण द्रोणाचार्य ने मारवा माटे जारे भगवान कृष्ण की योजना बनावी, अस्वस्थामा हता द्रोणाचार्य जब सुने कि मेरा पुत्र मर गया, तुरंत ही मैं अपने शस्त्र को छोड़ दूंगा, शरणागत हो जाऊंगा। पण सांभळू तो बाकी द्रोणाचार्य ना हाथ माथी धनुष्य मुकाऊ बहु अघरी वात छे, जेवी रीते वक्ताना वक्ता पासे थी माइक मुकाऊ अघरू। कठिन है पण भगवान तो भगवान छे। કીધું કે ક્યાં, કારણ કે ભગવાનને ખબર છે કે દ્રોણાચાર્ય છે ને કોઈની વાત નહીં માને, એક વ્યક્તિની જ વાત માનશે, એ કોણ? યુધિષ્ઠિર। અગર યુધિષ્ઠિર દ્રોણાચાર્યને કહે કે અસ્વસ્થામાં મરી ગયો છે, કારણ કે અસ્વસ્થામાં એ કીધું હતું કે હું જ્યારે સમાચાર સાંભળીશ કે મારો પુત્ર અસ્વસ્થામાં મરશે એટલે હું મારા શસ્ત્ર છોડી દઈશ, હવે આ સમાચાર આપે કોણ? સમાચાર દેવા માટે કોઈ મધ્યસ્થી સત્ય ઉપર ચાલવાવાળો સત્યનિષ્ઠ अगर कोई होय, महाभारत ना आखा मैदान में कोई होय तो युधिष्ठिर। पण युधिष्ठिर कह रहे खोटू बोले नहीं, महाराज भगवान नो गया पण भगवान बीजा ने मोकला के आने क्यों, जो युधिष्ठिर कहसे तो जो लो मान छे गुरु, नगर तमने कोई हक नहीं लेवा दिया, कारण के गुरु छे ने, तमने भले बधु शीखवाड्यू होय पण चोटली जेना हाथ में ज होय, જાઓ ગુરુજી હવે સંકટમાં છે, દ્રોણાચાર્યને કંઈક કરવું પડશે, તો અસ્વસ્થામાં મર્યું એકવાર સમાચાર આપી દો, કે એમ હું ખોટું નહીં બોલું, એકદમ ઓથોરાઇઝ પર્સન કદાચ કહેશે ને તો જ હું સ્વીકાર કરીશ, અધિકૃત વ્યક્તિ। અને જ્યારે યુધિષ્ઠિર મહારાજને કહેવામાં આવે છે તો કે ખોટું નહીં બોલું, ભગવાન કહે છે यहां पर वसुदेव ने भगवान कृष्ण कहे छे के तारे मने कंस पासे नथी लई जावानो, तारे मने गोकुळ मां लई जावानो छे, साइलेंट भगवान कहे छे प्रमाणे गोकुळ मां लई गया, पोताना वचन ने साइड मां मूकी दीधुं। अने आ बाजु कृष्ण युधिष्ठिर ने कहे छे तू के स्वस्थता मां मरी गयो, भगवान के नहीं कहो, एने क्यारे क्यारे बहु प्रतिस्पर्धी वात थई जाय छे, हालांकि हर चीज पाछळ भगवान ज हाथ होय छे, પણ આ બધા રસક વસ્તુને રસના રૂપમાં આસ્વાદન કરવું છે। ભગવાનને કહે છે નહીં કહું, ક્યું બોલું મેં, જૂઠ ક્યું બોલું, પણ હું કહું છું તમે કહો તો હું થઈ ગયું, બાકી ખોટું નહીં બોલું। અચ્છા સાચું તો બોલશો ને, સામેના પક્ષમાં એક અસ્વસ્થા નામનો હાથી છે, ભીમ એને મારવા જાય છે, હમણાં ભીમ ઉલાળી નાખે પછી જ કહેશો ને અસ્વસ્થામાં હતા, પછી કહીશ, પણ અસ્વસ્થામાં હતા એમ કહીશ, અને આરર હાથી મર્યો એમ કહીશ, ખોટું નહીં બોલું એ કે ઓકે એમ કે છે ભગવાન, કે કઈ વાંધો નહીં, ભગવાન પેલા સીધી આંગળીથી ઘી નો નીકળે તો વાંકી કરે છે, અને વાંકી નો નીકળે ને ઘી તો ફોડી નાખે છે, ભાંડો ફોડી નાખે છે, માટલા ફોડી નાખે છે, કંસના હિરણ્યકશિપુના બધાને બહુ ફોડી નાખ્યા, પ્રેમથી ઘણી વાર સમજાયું, પણ પછી અમુક અમુક લોકો
વાંકી આંગળી હરખાનો હાલે, બોલો. એને પછી ઘણ મારવાની જરૂર પડે. ઠીક હે, ભીમે હાથીને મારી નાખ્યો. પછી કે હવે તો કે તોલ, બોલો. અસ્વસ્થામા હતઃ નરવઃ કુંજરવઃ. અને જ્યારે એ હાથીનું નામ લીધું ને, ત્યારે ભગવાને ઈશારો કર્યો ભીમને. દદમો પોંડ્રમ દદમો મહાશંખ ભીમકર્મા વૃકોદર. ઓલો ઓલો તારો ખિસ્સામાં મોટો શંખ છે ને વગાડ, કારણ કે આ તો બધા નાના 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 શંખ છે, લવિંગિયા જેવા. પણ તારો શંખ જે છે ને એ મોટો એટમ બોમ્બ અણુબોમ્બ જેવો છે. આ શંખ વગાડ તું, જેના કારણે પાછળના શબ્દ યુધિષ્ઠિરના દ્રોણાચાર્ય ન સાંભળે. માની લો ભીમ કહે છે, પ્રભુ મારી આગળ ખોટા ધંધા હું લેવા કરાવો છે, પણ આ બધા શરણાગત છે. ભગવાન કે એમ જ કરવાનું છે, ભલે ખોટું તો ખોટું, ભગવાન કો પસંદ હે વોહી કામ કરના હે બસ. શંખ વગાડ્યો, સાંભળી લીધું, અસ્વસ્થમાં મર્યો, પણ હાથી મર્યો એ સંભળાણું. ઓર દ્રોણાચાર્યને અપને શસ્ત્ર કો છોડ દિયા. અને પછીથી અર્જુન યુધિષ્ઠિર મહારાજનો રથ જે એક વેત ઉપર ચાલતો હતો, હવે જમીનને અડી ગયો. ભગવાને કહે છે એ જ સત્ય છે. અને યહાં પર પિતામહ ભીષ્મ ભગવાન કૃષ્ણના મુખથી નીકળેલી ભગવદ્ ગીતાના શ્લોકને સમજીને સાંભળીને એ શ્લોક સંબંધિત અદ્ભુત સ્તુતિનો શ્લોક બોલે છે. અને ભગવાન પ્રસન્ન થયા. ઓહો દાદા, યસ, મને બધું યાદ છે. તમે મારી પ્રતિજ્ઞાના પાલન કરવા માટે ખુદ તમે તમારી પ્રતિજ્ઞા તોડી છે. હે પ્રભુ, હું ઓળખી ગયો છું તમને. પણ પ્રભુ, જ્યારે તમે અર્જુનને બચાવવા માટે રથ ઉપરથી નીચે ઉતર્યા, એ જે ચહેરો છે, આહા, એ ચહેરો મને બહુ ગમી ગયો છે. કેવો હતો? પિતામહ ભીષ્મ આગળના શ્લોકમાં કહે છે, શિતિ વિશિખ હતો શરણ દંશ ક્ષત જરરી પ્લુત આતતા નો મે પ્રસભ વિભસહાર મદાર્થ અર્થમ સભવતુ મે ભગવાન ગતિ મુકુંદ. પિતામહ ભીષ્મ અદ્ભુત ભગવાનના સ્વરૂપના દર્શન કરે છે. શિતિ વિશખ, વિશિખ એટલે કે બાણ, વિશરણ દંશ, હે કનૈયા મારા દ્વારા જ્યારે મેં બાણ છોડ્યા, શિત વિષ હત અને વિશરણ દંશ, અને જ્યારે મેં તીર છોડ્યા તો એ તીર તમારા કવચને લાગ્યું છે, અને તમારું કવચ તોડી નાખ્યું તું મેં, કારણ કે એક પછી એક તીર હું અર્જુનને મારવા માટે મારી રહ્યો હતો. પણ તમે કેટલા હોશિયાર છો, બધા તીર પોતાની ઉપર ખાધા છે. પણ આમાં વિચારવા જેવું છે કે તમે વિચારો, યહાં પર પિતામહ ભીષ્મ સ્તુતિમાં એમ કહે છે કે હે પ્રભુ, મેં જ્યારે બાણોનો પ્રહાર કર્યો અર્જુન ઉપર, પણ તમે અર્જુનને ન વાવવા દીધું, અને આ બધા જ પ્રહાર કોની ઉપર? પોતાની ઉપર લીધા. ઓકે,
પણ ત્યારે પણ ભગવાને આ વાત સાંભળીને કીધું કે હા, પણ તારામાં બળ તો બહુ છે, કારણ કે બળ તો છે તારામાં, શોર છે, કારણ કે મારા કવચને તોડું. તમે વિચારો કેટલો દાઈજનો ભર્યો હશે ભીષ્મ, એને કેટલો અંદર ક્રોધાગ્નિ હશે, અને ક્રોધાગ્નિના પ્રભાવથી અર્જુન ઉપર કેટલો પ્રહાર કરે છે. પણ આ બધા જ ક્રોધને ભગવાન પોતાની પર ધારણ કરે છે, એક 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 તીર સ્પર્શ થાય છે. ક્ષત જપ રિપ્લુત, શ્રીલ પ્રભુપાદજી, ક્ષત જપ રિપ્લુત, ક્ષતજ એટલે ઘાવ વાગેલું, પરિપ્લુત, પરિપ્લુત જે વાગ્યું છે પણ એમાં પણ લોહી નીકળ્યું છે. આતતાઈન મહાન આક્રમક, કેવો પ્રહાર કર્યો છે તમને, કે કવચ તોડ્યું છે અને કવચની અંદર જે ચામડી છે એની પણ પ્રહાર થયો છે, અને પ્રહાર થઈને ઘાવ નીકળ્યું છે, અંદર લોહી નીકળ્યું છે. વિચારવા જેવું છે કે ભગવાનના શરીરમાં થોડું કઈ લોહી નીકળ્યું. ભગવાનનું સ્વરૂપ સચિદાનંદ વિગ્રહ છે, સચિદાનંદ રૂપાય વિશ્વિત્વાદિહે તવે તાપત્ર વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. ભગવાનનું સ્વરૂપ સચિદાનંદ છે, અને ભયંકર પ્રહાર કર્યા છે કૃષ્ણ તમારી ઉપર, મેં અર્જુન ઉપર કર્યા છે પણ એ બધા. અને પ્રહાર તો દેખો આપ, પ્રસભ વિષસાર કૃત મુદ્રામાં ભગવાન કૃષ્ણ, હે મુકુંદ દાતા, હે મુકુંદ મુક્તિ દેવા વાળા, હે મુકુંદ, મારી મતિ તમારામાં લાગે. કઈ મતિ, કેવા ભગવાનમાં લાગે? તો જેના ઉપર યુદ્ધ ક્ષેત્ર મેં જ્યારે આક્રમણ કર્યું, કોણે આક્રમણ કર્યું? ભગવાને. કારણ કે જ્યારે અર્જુનની રક્ષા કરવી હતી તો ગઈકાલે આપણે સાંભળ્યું કે ભગવાન રથ ઉપરથી કૂદકો મારે છે, અને કૂદકો માર્યા પછી શું અદા હતી ભગવાનની? ક્રોધ મુદ્રા. મુદ્રા પણ અલગ અલગ પ્રકારની હોય, ક્રોધ મુદ્રા. ક્રોધ મુદ્રામાં ભગવાન હંમેશા સ્મિતવાળા છે, પ્રસન્ન હાસુ અરુણોચન ઉલ્લાસ. કૃષ્ણ ક્યારે મૂડલેશ ન હોય, ક્યારે ક્રોધિત ન હોય, પણ આજે ક્રોધિત છે. ભગવાન પોતાના માટે ક્રોધિત નથી, પણ પોતાના ભગત માટે ક્રોધિત છે. ખુદ કે લિયે ભગવાન કાલા, પરંતુ ભગવાને પોતાના ભગત માટે ક્રોધ બતાવ્યો છે. આપણો ક્રોધ પોતાના માટે હોય, સ્વાર્થ માટે હોય છે. હનુમાનજીએ પણ ક્રોધ બતાવ્યો છે, પણ એ ક્રોધ પ્રભુ શ્રી રામચંદ્રને પ્રસન્ન કરવા માટે હતો. તો માનો ભગવાન યહાં પર વિચાર કરે છે કે હનુમાનજીએ મને ખુશ કરવા માટે સૂક્ષ્મ રૂપ ધરી લંકા જલાવ. અદ્ભુત રૂપ ભગવાન હનુમાનજી, જો તમે શું કર્યું છે. વિકટ રૂપ ધરિ લંક જલાવા, સૂક્ષ્મ રૂપ ધરિ શ
सिमहि दिखावा निकट रूप धरि लंका जरावा। अद्भुत भगवान ना भगत रूप लीधु छे, कई रूप लीधु छे, सूक्ष्म रूप धरि सिमहि बतावा अने विकट रूप धरि लंका जलावा। ભગવાન માટે ભગત કઈ પણ કરવા તૈયાર છે, ગમે એની સામે લડવા તૈયાર છે, એને આપણે ભક્તો બહુ ભાવમાં તું ક્યાં રાવણ છો એમ કહે ને આપણે, એમ હનુમાનજીએ કીધું હશે ને તું રાવણ હોય તો શું થઈ ગયું એમ કીધું જ હશે ને ત્યારે, તું રાવણ હોય તો તારા ઘરે, પણ અહમ રામદાસોસ્મી હું તો રામનો દાસ છું, અને રામ માટે હનુમાનજીએ આખી લંકાને હળગાવી ત્યારે ભગવાનને લાગ્યું કે તે મારા માટે કેવું કામ કર્યું છે, ભગવાન ભક્ત ભગવાન માટે કેવા મોટા મોટા કામ કરે છે, તો કૃષ્ણને લાગ્યું કે જો ભગત આવા મોટા કામ કરે છે તો મારે કંઈક કરવું તો પડશે જ, એટલા માટે ભગવાને પણ વિકટ રૂપ નથી લીધું પણ ક્રોધવાળું રૂપ લીધું છે, પણ ભગવાનનો ક્રોધ પણ એવો હતો કે જ્યારે ભગવાને રથ ઉપરથી કૂદકો માર્યો, ઠેકડો માર્યો ને આપણે કહીએ, ત્યારે જેવા ભગવાનના ચરણ જમીન ઉપર પડ્યા આખી ભૂમિ ધરતી કંપ, અને ત્યારે ભગવાનના ભાઈ બલરામજીએ કીધું કે મારો ભાઈ આજે ક્રોધિત થયો છે, અને જો આ ભૂમિને નહીં પકડી રાખું ને તો આ પૃથ્વી નાખી ઊંધી કરી નાખશે, એટલે બલરામજી કઠણ થઈને પગ રાખ્યો આમનામ, અને હનુમાનજી જે ઉપર ઉભા હતા રથમાં જે હતા ને કપિ ધ્વજ, હનુમાનજીએ કીધું કે ઓહો હો હો હવે શું કરું, મારા પ્રભુ મેદાનમાં ઉતર્યા છે, અત્યાર સુધી ભક્તોના હૃદયમાં હતા, પણ જ્યારે ભક્તોના હૃદય ઉપર પ્રહાર થાય ને ત્યારે ભક્તોના હૃદયમાંથી ભગવાન બહાર રૂપ પડે છે અને નીચે આવ્યા ભગવાન, અને એ જે ક્રોધાગ્નિ રૂપી જે મુદ્રા હતી ક્રોધ મુદ્રા, આ મુદ્રાને જોઈ ભીષ્મએ, હે પ્રભુ યુદ્ધ મેદાનમાં જે તમે મારી ઉપર આક્રમણ કર્યું એ જે સીન મેં જોયું ને ઓહો હો હો, માનો વે મેરે બાણો સે બને ઘાવ સે કારણ ક્રુદ્ધ હો ગયે હું, પ્રભુ મને એવું લાગ્યું કે મેં બાણ માર્યા એટલે તમે ક્રોધિત થઈ ગયા છો, ત્યારે ભગવાન ઈશારો કરીને તે મારી ઉપર પ્રહાર કરતો ઠીક છે, પણ તે કોની ઉપર પ્રહાર કર્યો, મારા ભગત ઉપર, એટલે હું ક્રોધ થયો છું ક્રોધિત થયો છું, અને એ જ રૂપમાં જ્યારે ભગવાન કૃષ્ણને જોવે છે અલગ મુદ્રા, જે અધરમ મધુરમ જે ભાવ છે, મધુરાધિપતે અખિલમ મધુરમ એ બધો ભાવ ગાયબ, એકદમ અદ્ભુત સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણનું, અને આ સ્વરૂપ જ્યારે જોયું કોણે, પિતામહ ભીષ્મે, તર હાથ જોડી લીધા, પોતાના બધા શસ્ત્રો સાઈડમાં મૂકી દીધા અને હાથ જોડીને કહે છે, પ્રભુ જ્યારે તમે મારા તરફ આવતા હતા દોડતા હતા હાથમાં પૈડું લઈને, જ્યારે તમે મારા તરફ દોડ્યા ત્યારે મેં નજીકથી જોયું કે તમારું કવચ તૂટી ગયું હતું, અને તમારા કવચ તૂટીને મારું તીર તમારી અંદર તમારા દિવ્ય સ્વરૂપને સ્પર્શ કર્યું હતું, પછી મને લાગ્યું કે ઓહો હો હો મારથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, પણ પછી વિચાર કર્યો નહીં પ્રભુ આ આ તમારી બધી લીલા છે, બાકી તમારું સ્વરૂપ તો સચ્ચિદાનંદ છે, લોહી તમારા શરીરમાં આવે નહીં, પણ છતાં પણ આ સંસારને દેખાડવા માટે કે પોતાના ભક્તની રક્ષા કરવા માટે ભગવાન કઈ હદ સુધી પહોંચી જાય છે દેખાને કે લીએ, કૃષ્ણની છાતીની રક્ષા કરવાળા જે કવચ હતું સોનાનું કવચ હતું આ પણ તૂટી ગયું, હવે આ કવચની પણ બહુ બધી મોટી મોટી વાત છે, આ કવચ આપણું ઓલું નહોતું હાવ પતલું એવું કેમ દેખાવ, આમ લાગે મોટો હાર પણ હોય હાવ હલકો,
24 કેરેટ નો હોય, મિશ્રણ વાળો હોય બધું, ભેળસેળ વાળો. આમ લાગે બેને કેવડો મોટો હાર પહેરે, ત્યારે વજન કરે ખબર ખબર પડે કે આ તો આપણી વીટી જેટલું વજન છે. એમ ભગવાને જ્યારે સોનાનું કવચ પહેર્યું તો આ કવચની અંદર પણ ઘણા ઘણા ગુણ હતા, કે આ કવચને ઇન્દ્રના વજ્ર પણ આને સ્પર્શ ન કરી શકે. કારણ કે ભગવાનનું કવચ છે ને, શાંત રસમાં ભગવાનનું આસ્વાદન કરે છે. જે ભગવાન આભૂષણો છે, જે ભગવાન જે શણગાર કરે છે, આ બધા પણ એક વ્યક્તિ છે, એક સેવક છે, જે ભગવાનની સેવા શાંત રસમાં કરે છે. તો જો કવચ છે, એ કવચ પણ ભગવાનના શાંત રસની સેવા કરતું હતું. પણ ક્યારેક ક્યારેક કવચને અભિમાન આવી ગયું, કહ્યું હું ભગવાનનું કવચ બીનો છું. મોહ છલ કપટ મોહે છિદ્ર ન ભાવા, ભગવાને બધું પસંદ છે પણ અભિમાન. તો ભગવાને કીધું એ કવચડા, એમ કીધું હશે ને, બહુ અભિમાન નહીં કર. એમની સમજતો કે હું તારા કારણે રક્ષિત છું, આ તો તારી શોભા વધે એટલે મેં સ્વીકાર કર્યું છે, આ તો દુનિયામાં તારી શોભા વધે ને એટલે સ્વીકાર કર્યું છે, બાકી મારે તારા કવચની જરૂર નથી. જોયું ભગવાન કવચ બનીને હું તમારી રક્ષા કરું છું, ત્યારે માન લો ભગવાન કે છે આ કવચનું અભિમાન ઉતારવું છે. એ દાદા તારામાં તાકાત એટલો તીર માર્યા, આ કવચનું અભિમાન તોડ. અભિમાન તોડ્યું છે અને કવચ લટકે છે, ત્યારે માનો પિતામહ ભીષ્મ ઈ તોડેલા કવચને જોઈને કહે છે કે કનૈયો તો કનૈયો છે, પોતાના નજીક રહેવાળાને પણ દૂર કરે છે અને દૂરવાળાને પણ પોતાની નજીક કરી દે છે. હું અધર્મના પક્ષમાં છું છતાં પણ મને એટલો પ્રેમ કરે છે ને કે એ મને નજીક બોલાવી લીધો, અને તું સૌથી નજીક છો ને તને દૂર કરી દીધો છે. કવચ લટકતા હુઆ અદ્ભુત ઘાવ. ભગવાન કૃષ્ણ પોતાના ભગત અર્જુનની રક્ષા કરવા માટે કોઈ ભાન ન રહ્યું. બોલો, ક્યારેક ક્યારેક આપણે કઈ ભાન નથી રહેતું, એને કુછ ઠિકાના નહીં હોતા, એમ ભગવાન ભાન ભૂલી ગયા. ભગવાન ભાન ભૂલી ગયા છે. બિલકુલ નજદીક, બહુ નજીક જ્યારે મારવા આવ્યા ભગવાન ભીષ્મને, તો પ્રશ્નો બધા આમાં એક એક વસ્તુ બહુ સમજવા જેવી છે, પણ હવે આપણે આજે પૂરું કરવાનું છે. આ બધું જે અહીંયા પર પિતામહ ભીષ્મ શ્લોકમાં પ્રાર્થના કરે છે કે મેં તમારું કવચ તૂટી ગયેલું જોયું, એમાં મારા નામનું મારા મારકાવાળું તીર જોયું. અમૃતંગમાં કેમ આપણે આપણું નામ લખી નાખીએ સાઈડમાં, છોકરાઓ નોટમાં કેમ પોતાનું નામ લખીને કોઈ લઈ ન જાય, એવી જ રીતે મારા મારકાવાળું તીર મેં જોયું, તમારું કવચ જોયું, મેં કવચની અંદર ધીરે ધીરે જે તમને વાગ્યું છે એ દેખાણું મને. આ ક્યારે દેખાય, દૂરથી દેખાય કે નજદીકથી? બોલો, નજદીકથી દેખાય. આ દૂરથી આ કઈક ઓલો ફોટો પાડીને પછી આમ ઝૂમ તો નથી કર્યું, પણ કૃષ્ણ એકદમ ભીષ્મની નજીક પહોંચી ગયા. આ શ્લોક ઉપરથી આપણે એમ લાગે છે કનૈયા એકદમ ભીષ્મ કે નજીક પહોંચે, કારણ કે 9 દિવસથી પિતામહ ભીષ્મ ચાહતા હતા કે કનૈયાના દર્શન નજીકથી કરો. આ દૂરથી બરાબર દેખાતો નથી, અને આપણા ભાગ એવા ફૂટલા છે, હાવ ભગવાનની નજીક ઉભો હોય તોય ભગવાન નથી દેખાતા. અને ભગવાન તો ભાવનો ભૂખ્યો છે. કિસને કહા હૈ કે ભગવાન ગોપીઓ કે ઘર માખન ચુરાને કે લિયે જાતે હૈ? કોણે કીધું કે ભગવાન ગોપીઓની પાસે માખણ ચોરવા માટે જાય છે? નહીં, ભગવાન કૃષ્ણ ગોપીઓ પાસે માખણ ચોરવા નથી જતા, પણ દરરોજ જ્યારે ભગવાન ગોચારણ કરવા માટે જાય ત્યારે ગોપિયા મનમાં ઈચ્છા કરે કે કનૈયાના દર્શન થાય છે. એ દર્શન ક્યારે થશે? તો ભગવાન માખણ ચોરવા નથી જતા, પણ ગોપીઓને પોતાના દર્શન દેવા માટે જાય છે. ખુદ બદનામ હોકર અપને ભક્તો કો પ્રેમ દેતે હૈ, ખુદ બદનામ થઈ ગયા છે. માખણ ચોર નામ, ચોર નામ આપી દીધું દુનિયાએ ભગવાનને. પર મેં બદનામ હોને કે લિયે તૈયાર હું, પણ મારા ભક્તની ઈચ્છા તો પૂરી કરીશ.
પ્રેમ અને ભાવથી જે માખણ તૈયાર કરે ને કનૈયાના ઘરમાં ચોરી ચોરી કરવા માટે જાય છે. માખણ ચોર તો બહાના હૈ પરંતુ માખણ ચોર કે બહાને અમારા શ્યામ સુંદર કૃષ્ણ ગોપીઓ કો અપના દીદાર કરાતા થા. ખુદ બદનામ હોકર ગોપીઓ કો ખુશ કર દિયા. એટલા માટે એ જ ગોપી આ વાતને સમજીને ગોપી ગીતનું પહેલું ગીત ગાય છે. આ સમજી ગઈ ગોપી કે તમે અમારા યશ વધારવા માટે વ્રજમાં આવ્યા છો, બાકી અમને કોણ ઓળખે. આમ તો અનપઢ ગાંવ કી ગવાર ગ્વાલિયર હે, અમે કોણ પહેચાનતા. પરંતુ જયતી તે ધિકમ જન્મના બ્રજ શ્રયત ઇન્દિરા શશ્મદાતરી. જયતિ તે ધિકમ, આપકા જન્મ બ્રજ મે હુઆ હૈ. બ્રજ કી શોભા બડી, બ્રજ કી શોભા નહીં બડી, હમારી શોભા બડ ગઈ. તો બહાના હૈ ભીષ્મ પિતામાં ભીષ્મ હૈ ભગવાન કૃષ્ણને બહુ નજદીકથી જોયા છે, તો જ આ સીન જોઈ શકે છે, તો જ આ શ્લોક બોલી શકે છે, અન્યથા ન જોઈ શકે. બિલકુલ નજદીક પહોંચ્યા, એકદમ નજીક પહોંચ્યા ત્યારે પિતામહ ભીષ્મે પોતાનું ધનુષ્ય છોડીને સબ હો તું મે ભગવાન ગતિ મુકુંદ. હે પ્રભુ, હે મુક્તિદાતા મુકુંદ, મારી પર કૃપા કરો. એકદમ નજદીક સે ભગવાન કા દીદાર કર રહે હૈ. હે જનાર્દન, આ ઉલટું કે છે, કૃપા કરો, માન મારો વધ કરો, મારો મને, કારણ કે ઈ જ લાયક છું પ્રભુ. જો તમારો હાચો પ્રેમી ભગત હો તો તમારા ભક્તોનો સપોર્ટ ન કરે, આ ગુંડાઓનો સપોર્ટ કેમ કરો? હું લાયક છું મરવાને, મારો મુજે. હા જોગડ હે મુકુંદ, મુજે મુક્તિ પ્રદાન કરો. ગતઃ મુકુંદ, અદ્ભુત પ્રાર્થના. મને મુકુંદ, મને મુક્તિ પ્રદાન કરો કૃષ્ણ. સભવ તુમે ભગવાન ગતિ મુકુંદ. મુજે હે પ્રભુજી દંડ દીજીએ, મારો વધ કરો. કારણ કે જો તમારા હાથેથી મરીશ ને તો મારી સદગતિ થશે. આપકે હાથો સે મરુગા ના તો મારી સદગતિ થશે. એટલા માટે કૃપા કરીને તમે મારી પર પ્રહાર કરો. મારે હું મરવા તૈયાર છું, કારણ કે આવી મોત કોને મળે? આ લોકો મૂર્ખ્યા છે કે ભગવાનને શત્રુ રૂપમાં સ્વીકાર કરીને મોત લે છે તો એને ભગવાનનું ધામ મળ્યું છે. પણ પ્રભુ, હું તમને શત્રુના ભાવથી તમારી પાસે મોત લેવા તૈયાર નથી. આ જેટલા યોદ્ધાને માર્યા છે ને કૌરવ પક્ષમાં, મને ખબર છે કૃષ્ણ, આ તમે જ માર્યા છે. ભલે હાથમાં લગામ પકડી હોય, બાકી ફ્યુઝ તો તમે જ બધાને ઉડાડ્યા છે, એમને ખબર છે. બહુ અઘરો છે ભીષ્મ. અર્જુને કેટલાને માર્યા, યુધિષ્ઠિરે માર્યા, ભીમ, આ બધાએ બધાને બહુ માર્યા, મને ખબર છે. પણ એ બધાએ નથી માર્યા, તમે જ માર્યા છે. પણ છતાં પણ તમે કોઈના માધ્યમથી માર્યા છે, પણ આજે તો ખુદ તમે મને મારવા માટે આવ્યા છો. આ પેલું એક એક્સ્ટ્રાઓર્ડિનરી વસ્તુ બનશે. મહાભારતમાં ભીષ્મને મારવા સિવાય ભગવાને કઈ જગ્યાએ શસ્ત્ર ઉપાડ્યું છે? મહાભારતના મેદાનમાં એક બી જગ્યા પર નહીં. અને તૈયાર હે પ્રભુ, હું તમારા હાથે મરીશ તો મને ભગવદ્ ધામ મળશે. ભીષ્મ પ્રસન્ન હતા.
કે મારી અને અર્જુનની રક્ષા કરવા માટે હે જગ વિખ્યાત, કારણ કે ભગવાને બે કામ કર્યા છે. એક તો ભીષ્મની પણ પ્રતિજ્ઞા પાળી છે અને હરવાર અર્જુનની પણ રક્ષા કરી છે. ખાલી આપની પ્રતિજ્ઞા નહીં તોડી, એક આરે ત્રણ કામ કર્યા છે. એક પિતામહ ભીષ્મની, પ્રમુખ પિતામહ ભીષ્મની પ્રતિજ્ઞા પાળી, બીજું અર્જુનની રક્ષા કરી છે, અને ત્રીજું પોતાની પ્રતિજ્ઞા તોડી છે. ભીષ્મ કેટલા ખુશ થતા હશે. આજે ભજન કરે છે ને ભક્ત, એને બહુ વિચારવા જેવું છે કે હું અને તમે જેનું ભજન કરીએ છીએ ને કૃષ્ણ કેટલા દયાળુ છે. અરે બરાબર હોળમાળા નથી કરી શકતા, વિચારો તો કરા ભાગના કેટલા ફૂટલા છીએ આપણે. પ્રભુ કહે તેના અગર કોઈ વ્યક્તિ હુતા હુતાએ મારું નામ લે છે ને તો હું બેઠા બેઠા સાંભળું છું. અગર કોઈ વ્યક્તિ બેઠા બેઠા મારું નામ લે છે ને તો ભગવાન કહે છે ઉભા ઉભા સાંભળું છું. અગર કોઈ વ્યક્તિ ઉભા ઉભા ભગવાનનું નામ લે છે ને તો ભગવાન કહે છે હું નાચું છું. અને કોઈ વ્યક્તિ નાસ્તા નાસ્તા નામ લે છે ને તો ભગવાન કહે મારી ગોદમાં ઉઠાવી લઉં છું. તો એટલા માટે સુંદર લાલા સચિર દુલાલા નાચત શ્રી હરિ કીર્તન. મહાપ્રભુ ને એહી કહા હે નાચો. પ્રભુપાદજીએ પોતાની માર્ગીન ભાગવતમાં એ જ લખ્યું, નચાવો નચાવો તુમી નચાવો સે મતે. મને ખબર નથી તમે કેમ નચાવો છો, પણ ભગવાન જ્યારે નચાવે ને એની પાછળ ઘણા કારણ હોય છે. અને યહાં પર સ્નેહવશ સ્નેહ તો હતો જ ભગવાન કૃષ્ણને અર્જુન પ્રતિ 100%, પણ આ પિતામહ ભીષ્મની સ્તુતિથી આ સ્નેહ કૃષ્ણનો અર્જુન કરતા વધારે ભીષ્મ લઈ જાય છે. આ શ્રેય તો એને મળ્યો છે, કારણ કે ભગવાને યુદ્ધ મેદાનમાં ધ્યાન, એક તો 9 દિવસ ધ્યાન રાખ્યું ભીષ્મનું. તે એને ખબર છે કે આ દાદો આડોઓળો થશે ને તો અર્જુન આડોઓળો થઈ જશે, એટલે દાદાને હલવા ન દીધો. અને પછી ફિક્સ થઈ ગયું, દસ્તાવેજ થઈ ગયો કે હવે ગયો અર્જુન, પછી તો ભગવાનની ઓર જવાબદારી વધી. તો જોવા જઈએ તો ભગવાન જે યુદ્ધ કરતા હતા ને અર્જુનને બચાવવા માટે અને ભીષ્મને રોકવા માટે, અર્થાત વધારે ધ્યાન અર્જુન કરતા કોની ઉપર હતું તમે વિચારો. એટલા માટે યહાં પર પિતામહ ભીષ્મ સ્તુતિ કરતા પહેલા કહે છે સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતા કલેવરમ યા ઇદં હિનોમ્યહં. આ શ્લોક પાછળ બહુ મોટા કારણો છે. ભીષ્મ કહે છે કે મારી બહુ પ્રતીક્ષા, મેં તમારી પ્રતીક્ષા કરી છે, કારણ કે તમે પણ 9 દિવસ સુધી મારી જ પ્રતીક્ષા કરી હતી કે આ દાદો ક્યારે મરે. એટલા માટે મેં પણ એટલા સમય સુધી પ્રતીક્ષા કરી કે જો તમે મરે 9 દિવસ માટે તમે મારી જ પ્રતીક્ષા કરી હોય, અર્જુનને બચાવવા માટે મારું ધ્યાન રાખ્યું હોય, તો પ્રભુ 58 દિવસ શું, 58 જન્મ સુધી પણ હું તમારી રાહ જોવા માટે તૈયાર છું. 58 જન્મ સુધી પણ સ્નેહ ભીષ્મ લઈ જાય છે. પરીક્ષિત મહારાજને પણ શ્રાપ હતો કે ગંગાના તટ પર સુખદેવ પ્રશ્ન કર્યો કે મરણાસન વ્યક્તિએ શું કરવું જોઈએ. તસ્માદ ભારત સર્વાત્મા ભગવાન ઈશ્વરો હરિ શ્રોતવ્યશ્ચ કીર્તિતવ્યશ્ચ સ્મર્તવ્યશ્ચ ઇચ્છતાં ભયમ્.
ભગવાનની કથા સાંભળવી જોઈએ, ભગવાનનું નામ લેવું જોઈએ, ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. આ જ ઉત્તર સુખદેવજી આપે છે પરીક્ષિતને, મરણાસન પડેલા વ્યક્તિ. અને આ જ કામ પાછા ભીષ્મ કરે છે. માની લો દાદાએ બે કથા સાંભળી છે, ભાગવતી સાંભળી છે અને ગીતા. એ મરણાસન વ્યક્તિએ શું કરવું? શ્રોતવ્યશ્ય, કીર્તિતવ્યશ્ય, સ્મર્તવ્યશ્ય, ભગવાનની કથાનું શ્રવણ કરતો કરવું જોઈએ, એના કીર્તિ યશને ગાવા જોઈએ, એનું સ્મરણ કરવું જોઈએ. ઈચ્છતામ અભયમ આ વાત કરે છે. તો અહીંયા પર પિતામહ ભીષ્મ પણ શું કરે છે? એ જ કાર્ય કરે છે. કૃષ્ણ રથ ઉપર જ્યારે કૂદકો માર્યો ત્યારે એક કૂદકો નથી આવ્યો, બે કૂદકા માર્યા છે. એક બાજુ કૃષ્ણે કૂદકો માર્યો ને એક બાજુ અર્જુને કૂદકો માર્યો છે. એક એક કૂદકો માર્યો છે ભીષ્મને મારવા માટે, અને એક એક કૂદકો માર્યો છે ભીષ્મને બચાવવા માટે. ભગવાન પાસે પાછા બે પ્રશ્નો ઉભા થયા કે મારો બચાવો. હે મારો ભગત, અર્જુને કૂદકો મારીને ભગવાનના ચરણ પકડી લે, પ્રભુજી પ્લીઝ ડોન્ટ ફાઈટ, અત્યારે મૂકી દો, આ વેલ્યુ ડાઉન થશે તમારી, આ બરાબર નથી. એને નહીં મારવા જોઈએ, મારા દાદાને મારવા જોઈએ, અને તમારે તો મારવા જ ન જોઈએ પ્રભુ, કારણ કે તમારું વચન તૂટશે. આ જગતમાં લોકો એક રૂપમાં અર્જુનને પણ બીક હતી કે દુનિયાના લોકો કહેશે જોયું કોનો ભગત છે જે ક્યારે પોતાનું વચન પાળતો નથી એનો ભગત છે. પ્રભુ બંદામ તો મેં બી હોઉં ના. આ બધા આચાર્યોને એક એક ભાવ તમે બહાર કાઢો ને તમને લાગે કે ઓહો, આ એક શ્લોકમાં જ આપણે હાથ દિવસ વ્યા જાય. આ શ્લોક આમ નોર્મલ લાગે, હવે આમાં તો શું છે, પણ હવે છતાં પણ આપણે ઘણા દિવસો આમાં વ્યા જાય. આ શ્લોકને અગર એક એક એંગલ, એક એક સેકન્ડથી, એક એક એંગલથી જો આ શ્લોકને સમજવા જઈએ ને તો રસ, રસિકોને રસ આવે, પણ બાકી બધાને એમ લાગે આ શું કહે છે, હાલો હાલો નીકળો, આમને રસ તો આમ તો પચી ગયો છે. ખોટું માથાકૂટ કરવી કે ને સાત દિવસ જેના માટે આવ્યા તે કામ પૂરું થઈ ગયું. ને આપણે કીધું હતું પહેલા બીજા દિવસે કન્યા રૂપને જોઈએ, માતા કન્યા તકમ રૂપમ, કન્યા હંમેશા પુરુષમાં રૂપ જોવે, માતા શું જોવે? પૈસા, ક્યાં કેટલો છે પૈસા. બાપા શું જોવે? હોશિયાર કેટલો જમાય અમારો, કુટુંબના લોકો કે ખાનદાન કેવું છે, અને લગ્નમાં આવેલા મહેમાનો કે ખાવાનું શું છે. બધાનો અલગ અલગ એંગલ છે જોવાના. ત્યાં પર ભગવાન કૂદકો માર્યો અર્જુનને, પોતા બદનામ થવાની ચિંતા અર્જુનને નથી, અર્જુનને ચિંતા છે કે મારો દ્વારકાધીશ બદનામ ન થઈ જાય. જો એ વચન તોડશે તો આખી દુનિયામાં બદનામી થશે, કે ભગવાને પોતાનું વચન તોડ્યું એટલે પ્લીઝ પ્રભુ તમારે શસ્ત્ર નથી ઉપાડવાનું. અને એમાં શસ્ત્ર ઉપાડે વાંધો નહીં, પણ ઉપાડ્યું એને બે વસ્તુ છે, શસ્ત્ર ઉપાડવું અને ઉપાડવું. એક નીચે હોય એને પકડીને ઉપાડવું, અને એક શસ્ત્રને ઉપાડવું, બે વસ્તુ થાય ને. તો યહાં પર કૃષ્ણએ રથનું પૈડું ઉપાડ્યું છે, પણ અર્જુને વિચાર્યું જો મારશે ને, આ વાસ્તવમાં આ શસ્ત્ર ઉપાડશે ને તો કનૈયો વધારે બદનામ થશે. અર્જુને કૃષ્ણને પકડી લીધા, પ્રભુ પ્લીઝ તમે કાંઈ નહીં કરતા. કૃષ્ણ અર્જુનને ખેંચી રહ્યા છે, માની લો. તમે વિચારો અમુક બાતતા હોય ને, આપણે આ જોયું હોય, કઈક ઝઘડો કરતા એક એક પકડી દે, કેટલા રેવા દે રેવા દે રેવા દે રેવા દે. હવે જેમ પકડે ને એ મૂડમાં આવ્યો, તમે જોજો કે આપણામાં કઈક હશે તો ખરા તો જ પકડે હો, અને જો ભૂલથી મૂકી દો ને જા તો માર ખાઈને જ આવે. મૂકી દે મને, મૂકી દે મૂકી દે. બોલો કે ભાઈ હું જે આગો પકડ્યો જ નથી તને, તું હળવો રે,
अर्जुन भगवान कृष्ण ने चरण ने खेची रिया छे। प्रभु ना, प्रभु नहीं, प्रभु रेवा दियो। अने जेम हवे तो भगवान तो आ रोल ले छे, आटले आपणे आ घटना घटे छे। हवे जारे अर्जुन भगवान कृष्ण ने पकड़े छे, भगवान वधारे खाटा था, आ घोरे अर्जुन आजे दादा नहीं रेवा दो। प्रभु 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 ने जेम पकड़े क्रोधित થતા ગયા। હવે ભગવાનના અંશો આપણે એટલે આપણામાં એવું થોડું ઘણું તો રહેવાનું છે। અર્જુન તું દૂર જા, આજે મારી નાખીશ, ના પાડતી કે મારા ભગતની હળી નહીં કરતા। અને હકીકતમાં ભગવાનની ઓપન ચેલેન્જ છે કે ભજન કરવાળા વ્યક્તિની કોઈ હળી ન કરે, નકર નહીં રહેવા દે કનૈયો। ભજન ભલે ન કરો, પણ તમારા ભજન તમારા ઘરમાં કોઈ ભજન કરે છે ને, ભજન કરવા દેજો, નકર મેલ નહીં પડે કનૈયો, કે આપણે મેચ નહીં થાય, લીલું શર્ટ ને લાલ પેન્ટ થઈ જશે, મેચિંગ નહીં આવે આપણે ભાઈ। એટલે સાવધાન, એટલે શું કરવાનું છે, સાવધાન। અને ત્યારે પિતામહ ભીષ્મ ને આ દ્રશ્ય યાદ આવે છે। પિતામહ ભીષ્મએ પ્રશ્ન પૂછ્યો કે આ પૈડું કેમ ઉપાડ્યું તમે, સુદર્શન ચક્ર શું રજામાં છે? સુદર્શન આહવાન કરે તરત સુદર્શન ચક્ર આવે છે, સુદર્શન ચક્ર ઉપાડ્યું તું ને આ પૈડું કેમ ઉપાડ્યું? હવે ભગવાનની હોશિયાર, ભીષ્મ તને શું લાગે છે મેં મારી પ્રતિજ્ઞા તોડી? હું મારી પ્રતિજ્ઞા તોડતો નથી, મેં શસ્ત્ર ઉપાડવાની ના પાડી હતી, આ તો પૈડું છે, પૈડું શસ્ત્રમાં ન આવે, એ કનૈયા છે, એને કોઈ પહોંચી ન કે પ્રભુ, એને કોઈ કૈયાને કનૈયાને પહોંચી શકે તો એના ભક્ત છે। કયા ભક્ત? નમો બ્રાહ્મણ દેવાય ગૌ બ્રાહ્મણ હિતાય ચ જગત હિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ। એક તો બ્રાહ્મણ અને ગાય ભગવાનને બહુ પ્રિય છે, અને એની કરતા પણ વધારે પ્રિય છે ગાયની રક્ષા કરવા આવેલા અમારા ભક્તો ગૌ સેવકો। આપણું સદભાગ્ય છે કનૈયાનું કામ કરી રહ્યા છે। ભક્તિવેદાન સ્વામી શ્રી પ્રભુપાદજી કહે છે કે જ્યાં સુધી આ ધરા ઉપર પૃથ્વી ઉપર જ્યાં સુધી ગાયનું લોહી પડતું રહેશે ત્યાં સુધી સમાજ ક્યારે સુખી નહીં રહે। એક કર્મ હમ સબકા હૈ, આપણે બધાએ ગાયનું ધ્યાન રાખવું એ આપણા બધાનો ધર્મ છે। ગાયના કપાવાનું કારણ આપણે બધા જાણીએ છીએ, કારણ કે આપણે બધાને ભેંસનું દૂધ પીવું છે, ગાયનું નથી પીવું, અને ભેંસના દૂધ પીપીને ભેંસ જેવા થઈ ગયા છે આપણે, હોન મારી મારીને થાકી જાવ તોય ઓલું ભેંસ ઓલું ડોબું હલે નહીં, એને ભેંસની એક સ્પેશિયલ ભાષા છે ડોબું, અને ગાયને જેવું હોન મારો તરત જ આમ ફરે। હવે એ ભેંસના દૂધ આપણે પીએ, બોલો વિચારો, એ સૂર્યવંશી ક્યારે જાગે બ્રહ્મ મુહૂર્તમાં? ન જાગે। એટલા માટે ગાયનું દૂધ પીશો એટલે ઓટોમેટિક ગાયની રક્ષા થઈ જશે, ગાયની ડિમાન્ડ વધશે તો ગાય કપાતી બંધ થઈ જશે। તો સૌથી પહેલા સભામાં આવેલા ગૌરક્ષક પ્રેમીઓને મારા નતમસ્તક પ્રણામ છે, સ્વાગત છે। તો નિવેદન કરીશ કે કંઈક ભગવાનના પ્રિય જે ગાય છે અને ગાયની સેવા કરવાળા આ ગૌરક્ષકો છે, તો નિશ્ચિત આપણે એમના દર્શન તો કરવા જ જોઈએ, અને દ્વારકાધીશ ભગવાન કૃષ્ણ અને કનૈયાને પ્રાર્થના પણ કરીએ કે એ અમને અનેક ગણું બળ પ્રદાન કરે ગાયની સેવામાં। હલો હલો, અગ્નિવીર પ્રાણી ફાઉન્ડેશન ગૌરક્ષા સમિતિના સભ્યો આપણી વચ્ચે ઉપસ્થિત છે, શ્રી ભરતભાઈ ભરવાર, ભરતભાઈ વૈષ્ણવ, સંજયભાઈ, વિજયભાઈ, જયેશભાઈ, તુષારભાઈ, ધાર્મિકભાઈ,
શ્રી ભરતભાઈ ભરવાડનું સ્વાગત મહારાજ પ્રભુશ્રી પુષ્પગુચ્છ થી કરશે, અને સાથે શ્રી વિનોદભાઈ જૈન જે બીજેપી મીડિયા કન્વીનર છે અને પત્રકાર છે, રાષ્ટ્ર સેનાના પ્રમુખ છે અને મેરુલક્ષ્મી મંદિર પાસે કામધેનુ ગૌશાળાના આયોજક છે. તો તમામ ગૌરક્ષા સમિતિના સભ્યોનું હાર્દિક સ્વાગત છે. ભરતભાઈ ભરવાડ તથા ભરતભાઈ વૈષ્ણવનું પ્રભુશ્રી તલવાર આપીને એમનું સ્વાગત કરશે. મહાભારતના મેદાનમાં, ભગવદ્ ગીતામાં, મહાભારતના મેદાનમાં બે વસ્તુનો યુઝ થયો હતો, એક શસ્ત્ર અને એક શાસ્ત્ર. ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારતના યુદ્ધમાં શસ્ત્ર શાસ્ત્રનો ઉપયોગ કર્યો ભગવદ્ ગીતાનો, અને સાથે સાથે કોનો ઉપયોગ કર્યો છે? શસ્ત્રનો. તો ભગવાનને પ્રાર્થના કરીએ કે જ્યાં જ્યાં ગાયની સેવાની જરૂર પડે, આ લોકો એક સેકન્ડમાં દોડીને પહોંચી જાય છે. ખાલી ખબર પડે કે અહીંયા ગાય આ રીતે ગલત જગ્યાએ જાય છે તો પોતાનું જાન પણ પ્રાણ પણ હાથ ઉપર લઈને બચાવવા માટે જાય છે. આ લોકો માટે હૃદયથી પ્રાર્થના કરો, કારણ કે આપણે બધા બહુ ચેનની સાંસ લઈએ છે ને, એનું કારણ ગાય જે છે ને એ રક્ષકમાં છે. ગાયનું સંવર્ધન થાય છે અને ગાયનું સંવર્ધન આવા મહારથીઓ કરી રહ્યા છે. આ મહાભારતના બધા મહારથીઓ છે. હરિ બોલ. ગૌ માત કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. અને આ ટીમમાં એક નેહાબેન પટેલ પણ છે જે મુખ્ય પ્રધાન છે. શરીરથી સ્ત્રીનું શરીર છે પણ એનું મન અને બળ જોવા જઈએ તો દ્વારકાધીશની કૃપાથી મળેલું છે. એટલી ક્ષત્રિયતા છે અંદર કે માનો શરીર જ સ્ત્રીનું આપ્યું છે, બાકી બળ અને કળ જે છે એ ક્ષત્રિયનું ભગવાને રેડ્યું છે એની અંદર. એટલા માટે ગાયનું રો લોહી રેડવા નથી દેતા. તો ધન્યવાદ હું આ ટીમને આ શસ્ત્ર આપીને, જેમ કીધું એમ આભાર વ્યક્ત કરવો પડશે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, હરે રામ, રામ રામ, હરે હરે. અને આપણા ભક્તો તરફથી નાની એવી એક ઉનાળામાં ટોપી, એટલે આ તો ખાલી પ્રેમનું એક ચિહ્ન છે, બાકી તો એમને આપણા પ્રાણ આપી દઈએ તો પણ ઓછું છે એના કામ સામે. પણ આપણે નાનું એવું કામ, આપણે નાની એવી સેવા એમને આપીએ છીએ કે આ ટોપી આપીને જેમ તડકાથી રક્ષા મળે, એમ દ્વારકાધીશ પણ તમારી 24 કલાક રક્ષા કરે એવી પ્રાર્થના કરીએ.
ગૌશાળામાંથી જે કુરુક્ષેત્રના મેદાનમાં થોડા સમય માટે ગાયનું સ્મરણ થયું અને ગાય વાસ્તવમાં ચાણક્ય પંડિત જે નવ માતા કહે છે એમાંથી એક માતા ગાય માતા પણ છે. ગાયની સેવા કરવી એ પ્રત્યેક હિન્દુનો ધર્મ છે, સનાતન ધર્મનું પાલન કરનાર હરેક વ્યક્તિનો ધર્મ છે. અને આપણે બધા પ્રયાસ કરો, પ્રયાસ નહીં પણ નિશ્ચિત ગાયની સેવા કરવી જોઈએ, કારણ કે એનાથી નિશ્ચિત ભગવાન ગોવિંદ પસંદ થાય છે. યહાં પર આ મેદાનમાં નજીકથી જોવે છે ભગવાન. ભીષ્મે પૂછ્યું કે પ્રભુ આ પૈડું કેમ ઉપાડ્યું, રથ ચક્ર કેમ ન ઉપાડ્યું? તો કે ઉતાવળ જ એટલી હતી, કારણ કે મેં એક સેકન્ડ મોડું કર્યું હોત ને. હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે, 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 હે ગોવિંદ રાખો શરણ અબ તો જીવન હારે, ગોવિંદ રાખો શરણ અબ તો જીવન હારે, હે ગોવિંદ રાખો શરણ અબ તો જીવન હારે, ગોવિંદ શરણે અબ તો જીવન હારે, હે હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે, ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે, હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે, હે દ્વારિકા મે શબ્દ ભયો ભોર ભયો ભારી, દ્વારિકા મે શબ્દ ભયો શોર ભયો ભારી, હે દ્વારિકા મે શબ્દ ગયો શોર ભયો ભારી, દ્વારિકા મે શબ્દ ભયો શોર ભયો ભારી. જ્યારે ગજેન્દ્ર ભગવાન દ્વારકાધીશને યાદ કરે છે મરવાની અણી ઉપર, અને ભગવાન યાદ કરે છે હે ગોવિંદ, દ્વારિકા મે શબ્દ ભયો શોર ભયો ભારી, દ્વારિકા મે શબ્દ ભયો શોર ભયો ભારી, જેવો શબ્દ ગયો ભગવાન દ્વારકાધીશે સાંભળ્યો, દ્વારિકા મે શબ્દ ભયો શોર ભયો ભારી, દ્વારિકા મે શબ્દ ભયો શોર ભયો ભારી, હે શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સિધારે, શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સિધારે, હે શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સિધારે, હાથ ઉઠાકર હરિવો તાલી બજાતે હોય, હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે, હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે, હે હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે, હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે, હે ગોવિંદ રાખો શરણ અબ તો જીવન હારે, ગોવિંદ રાખો શરણ અબ તો જીવન હારે, હે ગોવિંદ રાખો શરણ અબ તો જીવન હારે, ગોવિંદ રાખો શરણ અબ તો હરિ બોલ, હે હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે, હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે, હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે, અબ તો જીવન હારે, હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે, ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે, હે હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે, ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે,
गोपाल अब तो जीवन हारे जे भगवान कृष्ण स्वरूप ने जोईने जे आनंद भीष्म ने मिलो ने ए भीष्म कदाच ए आनंद अर्जुन ने नथी मिलो अने पितामह भीष्म कृष्ण ने जोईने कहे छे के बस मारी मति तमारा चरणों में लागे मने मुक्ति आपो प्रभु पण कृष्ण भगवान के हजी तारो वारो बाकी छे हजी वार छे तारी आपणे भले मरवानी इच्छा करे पण ज्यारे समय होय त्यारे ज मरवाना छे आपणे અને અમુક અમુક લોકો કે ને પ્રભુ મને ઉપાડી દે ઉપાડી લે આ તો હારા મરતા જ નથી અમુક વડીલો હોય ને હારા ઘરમાં બહુ બધાને હેરાન કરતા હોય અને પાછા પથ્થર ઉપર પડ્યા એ કાળિયા ઠાકોર લઈ લે કદાચ કાળિયો ઠાકોર આવ્યો ને તો કે 5-10 વર પછી આવજો ને આ તો કહેવાનું છે ખાલી બાકી મરવું કોઈને ગમતું मरना किसी को अच्छा नहीं लगता हे प्रभु आ तो दर्शन करूं तमारो पण एक विशेष दर्शन किया मैं तो भगवान ने कीधु केटला दर्शन करवा तारे अरे विशेष दर्शन एवो दर्शन मैं तमारू लाइव जोयू छे फोटो पाड़ी लीधो छे तरत ज फोटो पाड़ी लीधो छे अने ई फोटो जे मैं पाड्यो छे ने कन्हैया तमने खबर नथी आजे पण शिल प्रभुपा जे भगवद गीता ना पोस्टर उपर ई फोटो नाख्यो छे ए दृश्य कृष्ण देखाता पितामह भीष्म ने क्या कहते पितामह भीष्म विजय रथ कुटुंब आत तोत्रे धृतहय रश्मिताक्षिये क्षणीये जयरथ कुटुम्ब आत तोत्रे धृतहय रश्मिताक्षिये क्षणीये भगवती रतिरा स्तुमे मुमूर्षो यमिह निराक्षहता गता स्वरूप निराक्षहतागता स्वरूप विजय रथ कुटुंब विजय नाम अर्जुन नु छे विजय रथ कुटुंब हे प्रभु હું મારું ધ્યાન અત્યારે પ્રાર્થના કરતા સમયે કહે છે કે હું મારું ધ્યાન કોના પર કરવા માંગુ છું જે અર્જુનનો રથ ચલાવ્યો છે જે ભગવાન શ્રી કૃષ્ણએ મેં અપના ધ્યાન ઉસ કૃષ્ણ પર સમર્પિત કરના ચાહતા હું अर्जुन के उस सारथी पर एकाग्र करता हूं जेने पोताना दाहिना डाबा हाथ में के जमणो हाथ दाहिने એટલે જમણો થાય ને જમણો હાથ જમણા હાથમાં ચાબુક બાયા એટલે ડાબો થાય દાહિને હાથ મે ચાબુક હે ઓર બાયા હાથ મે લગામ હે જો આ ફોટો જ પ્રભુપા જે મૂક્યો છે એક હાથમાં લગામ છે એક હાથમાં ચાબુક હૈ લગામ કી રસ્સી થામે ખડે હૈ ઓર બધી જ રીતે તમે અર્જુનની રક્ષા કરી છે અને અર્જુનની રક્ષા પ્રતિ તમે સાવધાન રહ્યા છો ઓર જિન લોગોને કુરુક્ષેત્ર કે મેદાન મે યુદ્ધ સ્થળ મે હાથમાં લગામ અને ચાબુક પકડેલા એ કનૈયા તમારા જેણે જેણે દર્શન કર્યા છે એને મૃત્યુ પછી એનું મૂળ રૂપ ભગવત ધામ પ્રાપ્ત થઈ ગયું છે ગતા સ્વરૂપમ
એટલા માટે શિલ પ્રભુપાદ જે કીધું છે, બુક્સ ઇઝ બેઝિક, બુક વિતરણ કરવા જોઈએ. આપણે જ્યારે ગીતા જયંતિ મહિનો આવે ત્યારે જ આપણી અંદર બુક ડિસ્ટ્રીબ્યુટર જન્મ લે છે, બાકી 11 મહિનો હૂતો જ હોય છે. તો ક્યારેક ક્યારેક આપણે પ્રવચનમાં કહીએ છીએ ને કે પ્રભુ શ્રાવણ મહિનામાં જ આખો મહિનો જ શિવજીનું મંદિર ફૂલ હોય, બાકી 11 મહિના નથી દેખાતા. તો આપણે કોઈ કહેતું હશે ને એક મહિને જ, એક મહિનામાં જ ભગવદ્ ગીતા આવે છે, બાકી આખો મહિનો 11 મહિને હુએ છે. પ્રભુપા જ એસએસ સૈનિક બનાવવા ચાહતે, જેના માટે 365 દિવસ ગીતા જયંતિ હોય. આપણે એક મહિના માટે બુક વિતરણ કરીને સ્કોર ન બતાવો, જો મેં એટલું કર્યું, મેં એટલું વિતરણ કર્યું, મેં એટલું કર્યું. એક વૈષ્ણવ માટે પ્રતિદિન મેરેથોન હોવો જોઈએ, કારણ કે પ્રભુપાજીના ગ્રંથો જ્યાં જશે ને એ ગ્રંથ વાંચીને વ્યક્તિ પોતાના સ્વરૂપ અતાગત સ્વરૂપમ એ પોતાના વાસ્તવિક સ્વભાવમાં આવી જશે, પોતાના મૂળ સ્વભાવને પ્રાપ્ત કરી લેશે. અને પોતાનો મૂળ સ્વભાવ છે જીવેર સ્વરૂપ કૃષ્ણર નિત્યદાસ, એની સાચી ઓળખાણ પ્રભુપાદજીના ગ્રંથો આપશે. એટલા માટે આપણે બધાએ પ્રભુપાદના ગ્રંથો વિતરણ કરવા માટે જાન લગાડી દેવી જોઈએ, એક નિર્ણય કરવો જોઈએ કે આપણે જે આ બ્રહ્મ મધ્વ ગોડીય સંપ્રદાય એવી અદ્ભુત પરંપરા મળી છે ને, આનો ઋણ કેમ ચૂકવી શકાય ખબર? દરરોજ એક બુક વિતરણ કરો, એવરીડે, નાની મોટી જે હોય દરરોજ એક, ઓછામાં ઓછા એક, એટલે એક થઈને એ પતી ગયું. ચાલો 16 માળાને જેમ નહીં, 16 માળા પતી ગઈ સીધી ટીંગાડી દીધી, હા હવે કાલે ટેન્શન, એસા નહીં. ઓછામાં ઓછી એક બુક વિતરણ કરવાથી આપણે આપણી પરંપરાનું ઋણ ચૂકવીએ છીએ. વધારે જેટલું કરશો એટલું વધારે ઋણ ચૂકવશો. જેટલા જ્યાદા બુક વિતરણ કરોગે ઉતના નજદીક ભગવાન કે પાસ પહોંચોગે, ભગવાન કી કૃપા ઉતની જ્યાદા મિલેગી. એક બુક જ્યારે ઘરેથી નીકળો ને એક ગ્રંથ, એક બુક લેતા જાઓ. નક્કી કરો કે ઓફિસમાં જાઓ ને અથવા આખા દિવસમાં ગમે ત્યારે કોઈ પણ મળે ને એક ગ્રંથ આપીશ. આ ખબર નથી આપણે કેટલું મોટું દાન કરી રહ્યા છીએ. ત્યાં પર જે જે લોકોએ આ દર્શન કર્યા, કયા દર્શન કર્યા છે, કયા દર્શન કર્યા? વિજય રથ કુટુંબ આત તોત્રે ધૃતય રશ્મિનિત શ્રીએ ક્ષણીએ. એક હાથમાં ચાબુક અને એક હાથમાં લગામ, કૃષ્ણ કેટલા સુંદર લાગતા હશે. ઓર કનૈયો ક્યારે હું હાથમાં પકડે કઈ નક્કી જ નહીં હો. ક્યારેક સુદર્શન ચક્ર હાથમાં પકડી લે અને ક્યારેક મૂળ ચડે તો મુરલી વગાડવાનું શરૂ કરી દે છે, અને ક્યારેક ક્યારેક મૂળ ચડી જાય તો ભક્તોને રમાડવાનું શરૂ કરી દે છે. અહીંથી આમ, અહીંથી આમ, અહીંથી ભગવાન કૃષ્ણ છે. ક્યારેક ક્યારેક યશોદાના ગોદમાં જઈને સુઈ જાય છે, અને ક્યારેક ક્યારેક ઈ કૃષ્ણ રામ બનીને જટાયુને પોતાની ગોદમાં સુવડાવે છે. કોઈ ભરોસા નહીં કૃષ્ણ કા, કનૈયો તો કનૈયો છે પણ હરેક સ્થિતિમાં કૃષ્ણ કૃષ્ણ જ રહે છે. કંસના કારાગારના જેલમાં જન્મ લે કે નંદ ઘેરા નંદ ભયો થાય, પણ કૃષ્ણ કૃષ્ણ જ હોય છે, એમાં કોઈ વધઘટ ન થાય. હે કૃષ્ણ, તમે અર્જુનના રથને પોતાનું કુટુંબ સમજ્યું છે, મીન્સ જે ભજન કરે છે ને એ ભજન કરવાનો પરિવારને સ્વયં ભગવાન કૃષ્ણ પોતાનું કુટુંબ સમજે છે, અને આ પ્રમાણ છે. પણ અર્જુન જેવા ભગત હોય તો વિજય રથ કુટુંબ આત તોત્રે. એટલા માટે પ્રભુ શ્રી રામચંદ્રની સામે જ્યારે વાલી ભગવાન રામના ચરણમાં પડ્યો અને ચરણમાં પડતા પડતા ઘણું કહે છે, પ્રભુ તમે ખોટું કર્યું ને સામેથી વાર કરો છો ને, માહિતી કેમ કર્યો, ન બોલવાના બહુ શબ્દ બોલે. ભગવાન કે ચૂપચાપ બેસ,
તારા ધંધા ગણાવું, કયા કયા કે રસ્તે ગણાવું? આખો બાયોડેટા મારી પાસે છે. જીવનમાં એકે સારું કામ નથી કર્યું. પોતાની માં સમાન ભાભીને ભોગવવાનો પ્રયાસ કર્યો છે. આ તારું પહેલું કેરેક્ટરલેસ કામ. કેટલા આંબળવા છે? વાલી કે પેલા આટલી બધી તમને ખબર છે? હા, ચૂપ, હવે કાંઈ ન બોલું, સોરી. અને ત્યારે વાલી હસે છે. વાલી હસે છે તો ભગવાન આ મરવાની અણી ઉપર છો, દાંત કાઢે છો. આ બહુ અઘરું મરવાની એની ઉપર હસવું ને આ બહુ મોટું આભૂષણ છે, બહુ મોટી ઉપલબ્ધિ છે. મળતા ત્યાં એ કરી રોતા જોઈએ આપણે, પણ મરતી સમયે હસવું સમજી લેવું જોઈએ કે આનંદનો આગાર એના હૃદયમાં આવી ગયો છે. હસ્યા તો પણ આ તો વાલી હસ્યો એટલે કે એના કે અંદર કઈ ભક્તિ તો ફૂટી નહોતી. તો પૂછ્યું, હસે છો કેમ તું? પ્રભુ ગમે એવો રહ્યો, તમે મારા ઘણા પાપ ગણાવ્યા, ભૂકા કાઢના કેટલા પાપ ગણાવ્યા, એક એક સેકન્ડના પાપ ગણાવ્યા, હું ગમે એવો રહ્યો, પણ મરવાનો છું તો તમારી સામે જ તેને. આ મારું ભાગ્ય છે જે મોટા મોટા યોગી ઋષિ મુનિઓને જે સદભાગ્ય પ્રાપ્ત નથી થતું એ ભાગ્ય મને મળ્યું છે. ત્યારે ભગવાન શું કહે છે? આ ભીષ્મ પિતામહના શ્લોકને કનેક્ટેડ છે. ત્યારે ભગવાન કહે છે, વાલી તારી જેવા હડેલાનું જોતો નથી, પણ આ તો તને એટલા માટે અંત સમય દર્શન દેવા માટે આવ્યો છું, કારણ કે તારો ભાઈ સુગ્રીવ જે છે ને મારો ભગત છે, એટલા માટે. બાકી તારે સામે આવું નહીં હું. એટલે એમ ભગવાન જે છે ને, ભક્તિ કરવાળા જે ભક્ત છે ને, એનો આખો પરિવારને ભગવાન પોતાનો પરિવાર માને છે. વિજય રથ કુટુંબ આત તોત્રે, આ કુટુંબ છે ભગવાન. વસુદેવ કુટુંબકમ, શિવાશ ઠાકુર જે જેના આંગણમાં મહાપ્રભુએ 24 કલાક કીર્તન કર્યા છે, એ શિવાશ ઠાકુરના આંગણમાં શિવાશ ઠાકુર જે છે ને, એના ઘરના કૂતરાને પણ ભગવાન કહે છે, શિવાશ આ તારા ઘરના કૂતરાને પણ ભગવદ્ધામ આપીશ. કેમ? કારણ કે આ કૂતરાનો સંબંધ તારી સાથે છે, એટલા માટે. વિચારો, કૂતરાનો સંબંધ ભગત તારે થઈ ગયો હોય તો એ ભગતને, એ કૂતરાને ભગવદ્ધામ મળી ગયું હોય તો ભક્તને ભગવાન શું ન આપે, એ વાતને યહાં પર સાબિત કરે છે. વિજય રથ કુટુંબ આત તોત્રે, ધ્રિત હયરાસ્મિને હાક્ષિણે ક્ષણીએ. કેવો અદ્ભુત રૂપ હશે, એકદમ ચાબુક મારતા મારતા ચલાવતા હશે ભગવાન રથને. ક્યારેક ક્યારેક ઓલો વરરાજો છે ને મૂડમાં આવી જાય ને તો એ રથ કાવા માંડેલો બગી, હાવ ભૂંડો લાગે. એને એમ કે હું કૃષ્ણની જેમ જો આમ કરું છું, પણ એમાં જો ઘોડાને ખબર પડી ને કે ઉપર જે મને હાંકે છે ને એ મારી જેવો જ છે તો પછી ગાંડો થાય. કૃષ્ણ તો કૃષ્ણ હૈ, ઉનકી હર અદા બેમિશાલ હૈ, ઉનકા હસના ભી અપને આપને મહાનતા હૈ. કનૈયાનું રોવું પણ અદ્ભુત છે, કનૈયાનું જોવું પણ કંઈક અલગ છે, કનૈયાનું ચાલ પણ અલગ છે. હર વસ્તુ મધુરાધિપતે અખિલમ મધુરમ, હર જગા પર કૃષ્ણ મધુર હૈ. કૃષ્ણએ અર્જુનના રથને પોતાનું કુટુંબ માન્યું છે, એમ જેમ અર્જુનની જેમ અગર કોઈ સાધક ભગવાનને શરણાગત થાય તો ભગવાન પણ એના ઘરને પોતાનું કુટુંબ માને છે, એ બતા રહે. અને ભગવાન આ બીજી વાત કીધી ભીષ્મે, પ્રભુ આ તો મેં એ સીન જોયો તમને, કારણ કે જ્યારે અર્જુન ઉપર મેં પ્રહાર કર્યો ને ત્યારે તમે એ રીતે ઘોડાને જોરથી આમ મારતા હતા, આમ જમણી બાજુ આમ ખેંચતા હતા લગામ, ક્યારેક આમ લગામ ખેંચતા હતા. તમારે એટલું બળ કરવાની જરૂર ન પડે પ્રભુ, તમારા ઈશારોથી જગત આવતું હોય તો આ ઘોડા શું કહેવાય. પણ નહીં પ્રભુ, આમાં રહસ્ય છે. તમે અર્જુનના રથને પોતાનું પરિવાર સમજ્યું છે, એટલે પરિવારમાં જ્યારે જ્યારે પણ કોઈ કષ્ટ દુઃખ આવે ને તો એની રક્ષા કરવી કનૈયો શીખવાડે છે. આપણા ઘર પરિવારમાં જ્યારે જ્યારે કોઈ સંકટ આવે ને તો દુઃખ
अकेलो को मत सहन करने दो, बदा भेगा थे दुख ने वेचो, पण आ दुख ना केन्द्र में जो कृष्ण हो ने, जो अपना अपना जीवन में दुख आए, परिवार में दुख आए, पण आपणे अपना पूरता सीमित राखी एटले वधारे दुखी थईए छे, पण जो अपना परिवार में आता दुख ने जो भगवान ने केन्द्र बिंदु राखी राखी ने तो आ बधा दुख कन्हैयो लई ले छे, तमने फ्री करी दे छे। पण आ तो आपणे डाया थईने आपणे डायू थावू छे कि ना ना आ बधुं हुं करूं छुं, तो भगवान के तू संभाल ले। तो गोवर्धन जारे ऊंचक्यो त्यारे ग्वालबाल कन्हैया टेन्शन मत ले, आ तो अमे ऊंचक्यो छे लाकड़ी, एम भगवान तमे ऊंचक्यो छे। मेरे गोवर्धन महाराज महाराज, तेरे माथे मुगट बिराज रह्यो। आ तो खाली सहकार आप्यो छे ने, એમ તમે ઉપાડ્યું છે, લે લઈ લઉં છું આંગળી, આંગળી લઈ લીધે તો તડ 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 કરી બધી લાકડી તૂટી ગઈ। એમ હું તમે ખોટા નાટક કરીએ છીએ કે આ તો હું હકાવું છું ઘર પરિવાર, બાકી આપણે નથી આંકતા, આપણું ઘર પરિવાર દ્વારકાધીશ કૃષ્ણ ચલાવે છે। આપણે ખોટા વહેમ, એટલે વહેમમાં બહુ ન રહેવું। વિજય રથ કુટુંબ, કૃષ્ણએ અર્જુનના રથને પોતાનો પરિવાર સમજ્યું છે। આ રથનું ધ્યાન રાખવું, એ રથના પૈડામાં ઓઇલિંગ કરવું, હે ને, આપણે આપણી ગાડીમાં ક્યારેક ક્યારેક ઓઇલ ઉગ્યું તો ઓઇલ નથી કરતા, ક્યારેક ક્યારે હવા નીકળી ગયું તો હવા નથી પૂરતા, આપણી નીકળી ગયું એની નીકળી ગયું હોય, ઘણા ઘણા કામ કરીએ છીએ ને આપણે। એમ કનૈયા રથને પોતાનો પરિવાર સમજીને રથને સાફ કરે, ઘોડાને નવડાવે, એને ખવડાવે, આ બધું કામ। પણ એક સૌથી મોટું કામ કૃષ્ણનું હતું કે જ્યારે અર્જુનને આવે ને રથ ઉપર ચડવા માટે, ત્યારે ભગવાન કૃષ્ણ પોતાનો હાથ આપતા। આ હા હા, તમે વિચાર, આ સીન જોયો છે ભીષ્મએ, અને એના ઉપર પગ મૂકીને અર્જુન રથમાં ચડે છે પ્રભુ, અને જ્યારે ઉતરે ને ત્યારે ભગવાન રથને જલ્દી લગામ આમ બાંધી દે, લગામને, અને ઉતરીને દોડીને દરવાજો ખોલીને આ જાઓ અર્જુન, પણ ડ્રાઈવર કેમ ઉતરીને દરવાજો ખોલે, આઈએ શેઠ, આ આ કનૈયો છે। કર્મ ભક્તિ બે પૈડા રથના, કર્મ ભક્તિ બે પૈડા રથના, ચલાવવાને હું સમરથના, ચલાવવાને હું સમરથના, મનના ઘોડાઓના દોડે, મનના ઘોડાઓના દોડે, જ્યાં ત્યાં બેદરકાર તે એ મારા જીવન કૃષ્ણ, તમે છો મારા જીવન રથના સારથી। અર્જુનના રથને પોતાનું કુટુંબ માન્યું છે, કેટલાય ઉદાહરણ આપી શકું તમને। કર્ણે જ્યારે પ્રહાર કર્યો છે ને અર્જુન ઉપર, ત્યારે ભગવાન કૃષ્ણે રક્ષા કરે છે, અને ખબર છે કે કર્ણની સામે અર્જુન ટકશે નહીં। ઓર જબ કર્ણ આગળ તો ઘણા તીર હતા, આપણે બહુ બધી કથાઓ સાંભળી છે, પણ કર્ણ જ્યારે અર્જુનને મારવા માટે દોડે છે, ત્યારે ભગવાનને ખબર છે કે આ ભીષ્મનો પણ બાપ છે કર્ણ, આ નહીં આ ટક્કર નહીં લઈ શકે। અર્જુનને ટક્કર દેવા કોઈ હોય તો કોણ હોય, કર્ણ છે, કારણ કે લોહી એક જ છે। પણ જ્યારે કર્ણ આવે છે રથ લઈને અર્જુનને મારવા માટે, ત્યારે ભગવાનને ખબર છે, ભગવાન કોઈ એવી રમત રમે છે ને, ખાડામાં રથ પડ્યું, ખાડામાં કનૈયાને પૈડારે બહુ લેવા દેવા છે, આની પરથી ખબર પડે છે।
કદાચ એ જ પૈડું જે પૈડું ભીષ્મને મારવા માટે ઉપાડ્યું હતું, અને ભગવાન કહે છે એકવાર હું હથિયાર ઉપાડી લઉં ક્યારે ફેલ નથી થતું, તો એ જ પૈડું કદાચ ભગવાન કનૈયાનું કાંઈ નક્કી નહીં રાતે રાતે જઈને કર્ણના રથમાં પણ ફિટ કરી દે. એમકા કોઈ ભરોસા નહીં. અમુક ચોર એવા હોશિયાર હોય ને ગાડી મૂકી હોય ને ત્યાં ટાયર લઈ જાય ગાડીના, ખબર ન રહે. ચોર તો હે એ કનૈયા, ચોરનું તો સિમ્બોલ પહેલેથી છે. અને કર્ણના રથ કંઈક પાર્કિંગમાં પડ્યો હશે ને તો જઈને આ પૈડું સેટ કરી નાખ્યો છે, કારણ કે આ પૈડુંથી ભીષ્મ ભલે ન મેળ્યો પણ આ પૈડાથી કર્ણ તને મારીશ કરો 100%. એ જ પૈડું મહાભારતના મેદાનમાં ખાડામાં જાય છે. પ્રશ્ન એ છે કનૈયા કેટલી મહેનત, વિજય રથ કુટુંબ આ એક શબ્દ ઉપર તો કેટલી મહેનત કરી હશે. અચ્છા, જ્યારે ક્રિકેટ રમવા હોય ને, આ બધા ક્રિકેટરો અહીંયા બહુ છે, ક્રિકેટ રમવા જાય ને ત્યારે પીચ ટેસ્ટ કરે બધા, ત્યાં કેવી છે પીચ, બરાબર છે, ટાઈટ છે, બોલિંગવાળા માટે બેસ્ટ હશે કે બેટિંગવાળા માટે, આ જોવે કોના માટે છે. એ પીચ ઉપર ખબર પડી જાય એમાં કેટલા ખાડા છે, પીચ ટેસ્ટ કરે. એમ જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ને તો જે રણ મેદાન હતું ને આ મેદાનને પણ ટેસ્ટ કરવામાં આવ્યું હતું, આમાં કોઈ ખાડા ઠેકરા નથી ને. અને ખાડા ટેકરા હોય તો શું કરે ને, સેટ કરે. આપણે હમણાં બધા રોડ હારા થવા મળશે અને કંઈક એડજસ્ટ થવા મળશે, બધું મેનેજ થવા મળશે. ખાડા ટેકરા એમ જ્યારે મહાભારતના યુદ્ધના મેદાન જ્યારે શરૂ થયું ને ત્યારે બધું જોયું તો હશે તેને. અને આપણે ખબર છે જેવી મેચ પૂરી થાય એટલે બધા એ પીચ માટે તરત તૈયાર થઈ જાય, એમાં પાણી છાંટે, આ બધી તૈયારી તો હોય ને મેદાનની. મહાભારતના યુદ્ધ માટે સૌથી મોટું બેઝ ફાઉન્ડેશન મેદાન તો હતું, અને મેદાનને બરાબર રાખવું એ બહુ આવશ્યક છે. એટલા માટે દરરોજ મેદાનનું ધ્યાન રખાતું, આમાં ખાડા નથી ને. તો પ્રશ્ન ઉભો થાય કે કર્ણનો રથ જે ખાડામાં પડ્યો એ ખાડો પાડ્યો કોણે? આપણે બધાને ખબર છે, પણ આપણે કોઈને કહેવા નથી. કેટલી રક્ષા કરે છે, ખાડો પાડવા માટે તૈયારી તો રાત્રે જવું પડ્યું હશે ને કનૈયાને, અને ખાડો પાડીને પછી એની ઉપર સેટ કર્યું હશે. બોલા, હાથીને ફસાવો હોય તો ઉપર ન નાખી દે, એમાં રથને ફસાવો હોય, કર્ણને ફસાવો હોય તો શું કરવું પડે છે? ખાડો કરવો પડે છે, અને ખાડાને પાછું લેવલ કરવું પડે છે. પણ બીજી વસ્તુ એ કે એ જ ખાડામાં ટાયર આવે એના માટે પણ મેનેજ કરવું પડે. એમ તો બધું બરાબર છે. એક બેટ્સમેનને એને ગમતો બોલર એવો બોલ નાખે ને એના માટે બેટ્સમેન બહુ નાટક કરે, કારણ કે હું ક્રિકેટ રમતો હતો એટલે મને ખબર. એને એને ફૂલ ટોસ જોતો હોય, ફૂલ ટોસ તો ફૂલ ટોસ ક્યારે આપે? જ્યારે તમે સ્ટમ્પ દેખાડો ત્યારે. એને એટલે ઓલો બેટ્સમેન આમ આગો યોજાય એટલે સ્ટમ્પ દેખાય, એટલે ઓલા બોલરની અંદર ઉત્સાહ આવે, આમ સીધો નાખી દઉં સ્ટમ્પમાં. અને સીધો નાખવા જાય ને તો વચ્ચે આવીને પાછો સિક્સ. એટલે એમ કનૈયાએ કેવો બોલ સેટ કર્યો છે તમે વિચારો, આ બોલરને કેવો સેટ કર્યો છે કે બરાબર ખાડામાં જ પડ્યું છે ને. આ સારથી કોને બનાવો? કૃષ્ણને બનાવો. બહુ બરાબર એને ખબર છે કે આ રથ કેમ ચલાવો, આપણા જીવને કેમ ચલાવો એ કનૈયાને ખબર છે. ડ્રાઇવિંગ એના હાથમાં સોંપી દો. અને કર્ણનો રથ જ્યારે નીચે પડે છે, પડ્યું જ્યારે પડ્યું નીચે પડે એટલે કૃષ્ણ ભગવાન કહે છે અર્જુન હવે હાલ તારો વારો આવી ગયો છે, બાકી ઓલો વારો નહીં આવવા દે તારો. વીક પોઈન્ટ, બોલર જ્યારે 6 બોલ નાખે ને એમાંથી 1 વીક બોલ હોય જ તે, ને 6 માંથી 1 બોલર જે 6 બોલ નાખે એમાંથી 1 તો વીક હોય જ તે, એમાં વ્યક્તિ 4-6 મારી શકે છે. અહીંયા પર જો પૈડું ઘૂસી જાય છે જમીનમાં ત્યારે કૃષ્ણ કહે છે અર્જુન તીર લગા. અર્જુનની અંદર કરુણા, પ્રભુ આ ખોટું છે, ખોટું છે. જો યુધિષ્ઠિર જેવો પાછો ડાયો થયો હતો, યુધિષ્ઠિર કીધું હું આ ખોટું નહીં બોલું, ખોટું નહીં બોલું, હું કહું છું યુદ્ધ કર, માર કર્ણને. પ્રભુ નિયમ છે કે નિહતતા ઉપર હાથ,
तो तारो दीकरो अभिमन्यु जारे आ चक्रव्यूहमां फसाणो हतो त्यारे कर्ण ने भान नहोतुं के निहत्ता व्यक्ति ऊपर हथियार न उठावाय। अर्जुन चुप, कन्हैया ने चुप करता आवडे छे। हा ई जायो रथ पड़ू जा रहे तो कर्ण ने तो विश्वास हतो के अर्जुन नियम थी विरुद्ध नहीं जाए, हूँ भले गयो पण अर्जुन नहीं जाए। एटले एने सारथी ने कीधु, भाई आ तारू काम छे, गाड़ी में हवा चेक करी तो ड्राइवर जाए शेठ न उतरे। अने कर्ण नो ड्राइवर माथा फाड़े, माथा भारे, ई मने आने कोना पैसा आपो छो? तमे जो आनी पाछळी कथा छे, ड्राइवर एवो मळ्यो ने के कर्ण ने हखत न लेवा दे। અમુક અમુક ડ્રાઈવર બહુ અઘરા હોય, એ કે પૈડું કાઢ, કારણ કે હું તો યુદ્ધ કરીશ, ભાઈ મને તમે પગાર આપો છો રથ હકાવવાનો, બાકી વહીવટ નહીં કરું, તમે ઉતરો ઉતારો, બોલો પંચર પૈડું તો શેઠ ઉતરા। અને કર્ણ ઉતરે છે અને પૈડું, કર્ણ કે ભાઈ હેલ્પ તો કરાવ, તમે જલ્દી બહાર કાઢો એટલે હું હકાવું, મારે બીજું કાંઈ કામ નથી। અને જ્યારે પૈડું જમીનમાંથી બહાર કાઢે છે ત્યારે કેશવ કહે છે, હે અર્જુન લગા નિશાન, પ્રભુ હું કહું છું લગાવ। અને ત્યારે ગાંડિયું ધનુષ્ય પર તીર ફેંક્યું, તીર લગાડ્યું, નિશાન લગાડ્યું। ત્યારે સંતો કહે છે અર્જુનનો જે રથ હતો એ રથના ઘોડાઓ પણ પાછું વળીને જોવે છે, એ અર્જુન એ કનૈયા આ ખોટું થઈ રહ્યું છે, એ પણ નિશાન ફેલ કરતા હતા, એને ઉપર ઉપર ઉડી ઉડીને છલાંગ મારી મારીને અર્જુનનું નિશાન ચુકાઈ જાય, કારણ કે અર્જુન જે કરે છે એ અધર્મ છે। પણ કનૈયા જેવો ઘોડાને કીધું નહીં, હા હા પ્રભુ, વિજય રથ કુટુંબ આત તોત્રે। અને આ રીતે ભગવાન શું કરે છે, અર્જુનના રથને પોતાના કુટુંબ માને છે। પણ હવે જે શ્લોક બોલે છે એ શ્લોક માધુર્ય રસથી ભરેલો છે, આમાં વીરતા સુરવીરતા બાંધવાનું ઝઘડો, શરીરથી ઘવાયેલું ભગવાનનું સ્વરૂપ, કવચ તૂટી ગયેલું, વાળ વિખરાયેલા, બધું સાઈડમાં હવે અલગ દ્રષ્ટિકોણથી પિતામાં ભીષ્મ કનૈયાને જોવે છે। હર શ્લોકમાં ભગવાનના દર્શન છે અલગ અલગ એંગલથી, જેમ ચંદ્રમાં પ્રતિદિન અલગ અલગ આકાર હોય એમ પિતામાં ભીષ્મએ 11 શ્લોકમાં પણ 11 ભાવ 11 સ્વરૂપ ના દર્શન કરે છે। 11 ભાવમાંથી આ જે ભાવ છે આ માધુર્ય ભાવ, ક્યાં કહેતે હૈ ભીષ્મ, ललित गति विलास सवल गुहाश प्रणय निराक्षण कल्पितो रुमाना, गति विलास सवल गुहाश प्रणय निराक्षण कल्पितो रुमाना, कृतमनुकृतव ઉન્મદાંધા પ્રકૃતિ મગન કિલયાશગો અવધ્યા। હે પ્રભુ, મારું મન ત્યાં લાગે જ્યાં જેની ચાલથી અને જેની પ્રેમ ભરી મુસ્કાનથી બ્રજધામની ગોપિયા રમણીયાઓ, બ્રજધામ કી ગોપીઓ એ ભગવાનની ચાલ અને ભગવાનની મુસ્કાનમાં આકૃષ્ટ થઈ જતી। જબ કનૈયા જાતે હૈ ગાય કો ચરાને, ત્યારે બધી ગોપીઓ ભગવાનની ચાલમાં, और चलते चलते क्यारेक क्यारेक कनैयो गोपियों तरफ जोई ले तो उनकी मुस्कान, ललित गति विलास वल्गु हास्य, वो स्मित गोपियों के हृदय में टच हो जाते हैं।
और कन्हैया की चाल जीवन में कई चालवा नहीं देती, आकृष्ट थई गई छे। अने जाने गोपिया भगवान कृष्ण ना स्वरूप दर्शन में लीन थई गई छे। अने भगवान जारे गोपियों ने अभिमान आयु त्यारे भगवान अंतर ध्यान थई जाए छे, गोपियों नी मध्यमाते निकली जाए छे। અને જ્યારે ભગવાન કૃષ્ણ ગોપીઓની મધ્યમાંથી નીકળી જાય છે ત્યારે ગોપીઓ કૃષ્ણની યાદ કરવા માટે એ કૃષ્ણની લીલાનું અનુકરણ કરે છે। પ્રણત દેહના પાપ કર્ષણમ तृणचरानुगम श्रीनिकेतनम फणिफणार्पितम ते पदाम्बुजम करंदिहाचयम। कृष्ण जारे गोपियों ने छोड़ी ने जाए छे तेरे गोपियों ना जीवन में सौथी मोटू दुख जीवन में आवे छे। सौथी वधारे प्रेम करतो करता व्यक्ति जारे अपना जीवन में दूर चाल्या जाए छे त्यारे एना प्रेमनो अनुभव थाय छे। हाड़मासथी बनेला संबंध ना संबंधीओ पण जो आपणे छोड़ीने चाल्या जाए ने तो पण व्यक्ति दुखी थाय छे। तो साक्षात अनंत कोटी ब्रह्मांडना स्वामी भगवान कृष्ण जारे गोपीने छोड़ीने जाय त्यारे शुं दशा थई हशे। हरेक गोपीओ एक बीजानी सामे जोईने कहे छे के आपणुं भाग्य फूटी गयुं, जे लक्ष्मीओना चरणोने पण प्राप्त नथी थता, जे भगवानना चरण ए आपणे बधाने मळ्या हता। जे चरण कालियाना नाग उपर नृत्य कर्युं हतुं એ ચરણ આપને મળ્યા હતા, જે ચરણ નું ધ્યાન કરવા માટે મોટા મોટા ઋષિ મુનિઓએ પોતાના હજારો વર્ષો સુધી પોતાની આયુષ્ય ગવાઈ દીધી, એ ચરણ કમલ આપને મળ્યા હતા, પણ આજે કૃષ્ણ આપને છોડીને ચાલ્યા ગયા છે। પોતાની પ્રિય વસ્તુ જ્યારે ખોવાઈ જાય ને ત્યારે એ વસ્તુને પ્રાપ્ત કરવા માટે વ્યક્તિએ રોવું જોઈએ। આ જગતમાં આ સંસારમાં હરેક વ્યક્તિની કોઈ પ્રિય વસ્તુ હોય, આ જગતમાં અગર કોઈ વ્યક્તિ કોઈને પ્રેમ કરતા હોય તો એ કૃષ્ણ છે। અને કૃષ્ણ જાણથી આપણે છોડીને ગયા છે ને ઊંઘ કેમ આવે છે, નિંદ ક્યો આ રહી છે, કાનાને મનાવો તમે મથુરામાં જાઓ ઓધવજી, કાનાને મનાવો કાનાને મનાવો। જબ દ્વારકામાં રોહિણી માતાએ ભગવાન કૃષ્ણને ભોજન આપ્યું ને ત્યારે ભોજનમાં માખણ આવી ગયું। માખણ જોતા જ ભગવાન અચાનક રડવા મળે છે। કૃષ્ણ ભલે દ્વારકામાં રહે છે પણ કૃષ્ણનું મન તો વ્રજમાં છે। રાત્રે જ્યારે સૂઈને ત્યારે હે રાધે
રાધાનું સ્મરણ કરે છે, ગોપીઓનું સ્મરણ કરે છે, ગોવાળિયાનું સ્મરણ કરે છે, અને પોતાના મા બાપ નંદ અને યશોદાનું સ્મરણ કરે છે. શરીર સે હી વહાં દ્વારકાધીશ મેં કૃષ્ણ હૈ, બાકી સ્મરણ તો વ્રજ કા હૈ. અને માન માન ભૂલાવી ભૂલાવે છે, બહુ પ્રિય વસ્તુ યાદ આવી જાય ને તો રડવું આવી જાય. પણ કૃષ્ણ પોતાના હૃદય ઉપર પથ્થર મૂકીને દ્વારકામાં આવે છે, પોતાના બ્રજ પ્રેમી ભક્તો ગોપીઓને ભૂલીને પરાણે આ બધી રાણીઓ આરે રહે છે. અપના ચિત્ત ભગવાન કૃષ્ણ ગોપીઓ કે હૃદય મેં છોડકર આ ગયે. અને ગોપી એમ કે છે, અમે અમારું મન કનૈયો લઈ ગયો. અને કનૈયો કે છે, મારું મન આની ઉપરથી લાગે કે આ મન એક જ હશે. અને જ્યારે દ્વારકામાં 56 ભોગ થાળી સામે આવી કૃષ્ણની, અને થાળી જોઈને ભગવાન કૃષ્ણ ઉભા થઈને રડવા માંડ્યા, નીકળી ગયા બહાર. રોહિણીને પૂછા, ક્યું ઉદ્ધવ, ક્યાં હુઆ કૃષ્ણ કો? ભગવાન બહાર જઈને ધ્રુસકે ને ધ્રુસકે રડે છે. ઉદ્ધવજી ગયે, કનૈયા ક્યાં હુઆ? ઉદ્ધવ, આજ પછી માને કહેજે કે મને જમવામાં ક્યારે પણ માખણ ના આપે. એ ગોપી અહીંયા આવી, આજ પછી ક્યારે પણ ભોજનમાં માખણ ના આપે, કારણ કે માખણને જોઈને મને યશોદા યાદ આવી જાય છે. ઉદ્ધવજી કેમ એટલા બધા રડો છો કેમ? કનૈયા તમે રડો, તમે કોકને રડાવો, આપ ક્યું રો રહે હો? અને ત્યારે કૃષ્ણ ઉદ્ધવને કહે છે કે ઉદ્ધવ, મારો પ્રેમ જ એવો છે ગો બ્રજવાસીઓ પ્રતિ. ઉદ્ધવ કે ચિંતા નહીં કરતા, હું જાઉં છું સમજાવવા. અને ઉદ્ધવ સમજાવવા ગયો ને તો ખુદ સમજ કર આ ગયા હતા સમજાને કે લે, પણ સમજીને આવી ગયો. ગયો તો બ્રહ્મ જ્ઞાનની માળા પહેરાવવા માટે, પણ ગોપીઓએ પ્રેમની માળા પહેરાવી દીધી ઉદ્ધવને. ઉદ્ધવજી ગયે તે જ્ઞાનના કપડા પહેરીને, વિદ્વત્તાના કપડા પહેરીને, પણ ગોપીઓએ પ્રેમની ચાબુકથી ઉદ્ધવના કપડાને ફાડી નાખ્યા છે. બ્રજમાં જ્ઞાની વ્યક્તિનું કામ નથી, બ્રજમાં તો પ્રેમી વ્યક્તિનું કામ છે. ઉદ્ધવને કહા કે હે પ્રભુ, અગર મને બીજો જન્મ આપવો હોય ને તો બ્રજમાં ગુલમલતા બનાવજો, ઘાસ બનાવજો, ઓર મુજે કુછ નહીં ચાહિયે. અને આ વાત યાદ કરે છે પિતામહ ભીષ્મ. અને યાદ કરીને એક એક વસ્તુનું, અને ત્યારે ભીષ્મ કહે છે કે જ્યારે કૃષ્ણ ગોપીઓને છોડીને વયા ગયા ને, ત્યારે બધી ગોપીઓ ભગવાન કૃષ્ણની લીલાનું અનુકરણ કરવા મળી. એક ગોપી સુઈ ગઈ, પૂતનાનું રૂપ લીધું, એ કૃષ્ણ બની ગઈ. પૂતના આવી. એક ગોપીએ કીધું, આગ લાગી, આંખ બંધ કરી દો, અને બધી ગોપીઓ આંખ બંધ કરી દીધી, અને પીળા કલરની ચુંદડી પોતાના મોઢામાં નાખીને મેં આગ પી લીધી, ચલો શાંત. એક ગોપી સાપ બની ગઈ. એ જળ કમળ ચાંદી જાને સ્વામી અમારો જાગશે તને મારશે માલ હત્યા લાગશે. એ જળ કમળ નાગ બને છે, અનેક એ નાગને નાથવા માટે એની ઉપર નૃત્ય કરે છે. અને પછી ગોપીને કીધું, જો મેં આ બધા મેં નાગને નાથી લો, ચિંતા મત કરો. અને કોઈ નાગ પત્નીઓ આવીને સ્તુતિ કરે છે. એ જણ કમળ ચાંદી જાને વાળા આ બધી લીલાઓનું સ્મરણ કરે છે. ક્યું કરે? કૃષ્ણ ગયે તો કૃષ્ણની યાદ સિવાય બીજું છે શું?
એટલા માટે ભગવાન યાદ કરી કરીને એની લીલાઓ કરે છે. સુરદાસજી બહુ સુંદર પદ લખે છે, મેરે ભૂષણ તુબ સબ પદનો મે તેરો સબ પાઉ. એ પ્રભુ, મારા ઘરેણા તમે પહેરો, તમારા ઘરેણા હું પહેરું. મેરી બિંદિયા આપ લગાવો, મૌ શિર મુગુટ લગાવ. ગોપિયા કે છે, હે કનૈયા, તમે મારી બિંદી માથા પર લગાડો અને તમારું મુગુટ હું પહેરું. તુમ દધી બેચન જાઓ વૃંદાવન, મે મિલી ગ્વાલ દધી લૂંટાવ. એ કનૈયા, હવે તમે માખણ લઈને જાઓ અને અમે માખણ ચોરવા માટે આવીએ. સુર શ્યામ તુમ બનો રાધિકા, મે નંદલાલ બન જાઓ. હે કનૈયા, એકવાર તું રાધા બનીને જો ઓર હમ નંદલાલ બન જાય. એક એક પદ બહુ સુંદર છે, અદ્ભુત હૈ પદ. પણ યહાં પર વધારે ન કરીને, કારણ કે આપણે હવે બે શ્લોક રાખ્યા, ટેન્શન મત લ્યો હવે. કારણ કે આ શ્લોક તો અદ્ભુત છે, પણ હવે મેં જાવા દીધો, કારણ કે એક ગોપી આવીને કંઈક મને કહી ગઈ. ભગવાન કૃષ્ણ ગોપીઓના પ્રાણધન છે, ગોપીઓના પ્રાણધની પ્રભુ. આ જગતમાં અગર પૂજનીય કોઈ હોય તો હે કૃષ્ણ તમે છો. મેં મારી નજર આંખે જોયું છે કે જ્યારે રાજસૂય સભામાં જ્યારે અગ્ર પૂજા કોની થવી જોઈએ, પહેલી પૂજા કોની થવી જોઈએ, ત્યારે મત આપ્યો તો બધાનો મત ક્યાં પડ્યો છે? કૃષ્ણની. ત્યારે પ્રભુ હું એ રાજસૂય સભામાં હતો. એ વાતને સ્મરણ કરતા કરતા પિતામહ ભીષ્મ યાદ કરે છે. મુનિગણ નૃપવા યસંકુલેન્તા સદસિ યુધિષ્ઠિર રાજસુ અહરણ મુપતે ઈક્ષણીયો મમ દ્રષ્ટિ ગોચર એષ આ વિરાત્મા. હે પ્રભુ, રાસુ યજ્ઞમાં જ્યારે પ્રથમ પૂજા કોની થવાની હતી ત્યારે બધાએ એક શબ્દમાં કીધું કે રાસુય સભામાં, રાસુ યજ્ઞમાં પ્રથમ પૂજા અગર કોઈની થાય તો આ સભામાં સૌથી વડીલ કોણ છે? તો બધાની નજર ક્યાં ગઈ હતી? કનૈયા, મારી ઉપર ગઈ હતી. પણ આ બધા ગાંડા થઈ ગયા, એને ખબર નથી વડીલ અનાદિ રાધિ ગોવિંદ કોણ છે. અને ત્યારે સભામાં 33 કરોડ દેવતા બેઠા હતા. શિવજી, ઇન્દ્રદેવ, વરુણદેવ, આ બધા 33 કરોડ દેવી દેવતા બેઠા હતા. એની સાથે સાથે આપણા કુળદેવી અને કુળ દેવતા પણ હતા. અને ત્યારે કીધું કે આ જગતમાં અગર સૌથી પૂજા, પહેલી પૂજા કોઈની થવી જોઈએ તો કોની થવી જોઈએ? આ ગોવાળિયાની હું પૂજા કરો છો, એનું કઈ ઠેકાણું થોડું છે? પણ કૃષ્ણ, જો કૃષ્ણ 99 ગાળ સુધી સહન કરતો હોય તો આપણે કેમ નથી કરતા? અને આ બહુ હોશિયાર હતો શિશુપાલ, દરરોજ 98 ગાળ આપીને પછી હોઈ જાય, બીજા દિવસે પછી પહેલેથી શરૂ કરે. પણ હવે ભરી સભામાં જ્યારે બોલ્યો ને, એક પછી એક શબ્દ ભગવાને ન કહેવાના શબ્દ બોલે છે. ભગવાન ગણે છે 1, 90, 91, 92, 93, 94, 95, 96, 97,
98 99 ભગવાન કે હવે એક બહાર કાઢ મોઢામાંથી, ખાલી એક મોઢામાંથી તારા શબ્દ બહાર કાઢ, હાથમાંથી સુદર્શન ચક્ર કાઢીને તારું ગળું કાપી ન નાખું તો મારું નામ દ્વારકાધીશ ને. એક ગાલી નિકાલ આપને મૂકશે અને ત્યારે ભાવમાં આવી ગયો, ગણતરી ભૂલ થઈ ગઈ, હિસાબ ખોટો પડી ગયો, નપાન જગ્યા નુકસાન થઈ ગયું, એને એમ લાગ્યું હજી 95 થઈ પણ ભગવાન છે ને ઠેકડો મરાવી દીધો. અને ઓલા લાગ્યું હજી 95 થઈ, 95 96 હજી તો ઘણી બાકી છે, 97 98 અટકી જાય, કારણ કે ગણતરીમાં કદાચ એક બે આમ તેમ થાય ને, એટલે 97 98 પૂરું થઈ જાય. પણ આ કનૈયા આ વખતે તો એને ઉધડો લીધો. ક્યારેક ક્યારેક ભગવાન પણ લોકોને બહુ ઉધડા લે છે, જે ભગવાનના વિરોધી છે ને. 99 જેવી 100 બોલ્યા ત્યાં તો પિતામાં ભીષ્મ કે એ કનૈયા હવે ઉભો થા અને પૂરું કર, નકર આવા શિશુપાલ ઘણા હેરાન કરશે. અને ત્યારે ભગવાન કૃષ્ણ ઊભા થઈને સુદર્શન, સંતો કહે છે સુદર્શન ચક્રને આહવાન દેવાની જરૂર ન પડી, અપને આપ સુદર્શન ચક્ર ભગવાન પાસેથી જઈને શિશુપાલના ગળામાં ગયો. અને ભગવાને જેણે જેણે ભગવાનનો જેણે જેણે વિરોધ કર્યો છે ને, આ કોઈનું અત્યારે હાયલું નથી. આ રાસુ યજ્ઞ મને ખબર છે પ્રભુ, ને હવે હવે મારા મારે પ્રાણ છોડવા છે, હવે મારા પ્રાણ કંઠ સુધી આવી ગયા છે, બસ હવે મારે મારા પ્રાણ મુખમાંથી ત્યાગ કરવા છે, ઈસ આંખ સે આપકા દર્શન કરતે હુએ મારા પ્રાણ છોડવા છે. અને અંતિમ શ્લોક પિતામહ ભીષ્મ, તમમિમહ જનમ શરીર ભાજામ રદિરતિષ્ઠમ આત્મકલ પિતાના, પ્રતિદશમિવ ને કમાર્ધમેકમ સમધિ ગતોસ્મિ વિદ્યુત ભેદ મોહ, હે કૃષ્ણ બધાના હૃદયની અંદર એકમાત્ર તમે જ રહેલા છો. ભીષ્મે કીધું કે હવે હું તમને પૂરેપૂરો જાણી ચૂક્યો છું, તમે એક છો છતાં સર્વત્ર છો, તમે એક જગ્યાએ છો છતાં પણ સર્વત્ર છો. પાવર હાઉસમાં પાવર હોય છે પણ એ પાવર સર્વત્ર હોય છે, પણ પાવરનું ઉદ્ગમ સ્થાન પાવર હાઉસ છે. એમ ભગવાન તમે એક જગ્યા હોવા છતાં પણ સર્વત્ર છો અને હું તમને જાણી ગયો છું. જેવી રીતે સૂર્ય એક હોવા છતાં પણ બધા લોકોને જોઈ શકે છે, એમ હે કૃષ્ણ તમે એક હોવા છતાં પણ બધાને જોઈ દેખાઓ છો. અગર ઘણા ઘડાને પાણી નિરાશા કરશો નહીં, અદ્ભુત પ્રાર્થના કે હે પ્રભુ હવે મારથી બહુ પાપ થઈ ગયા છે, મારા અવગુણ હૈયામાં ધરશો નહીં, મારા અવગુણ હૈયામાં ધરશો સ્વાસે સ્વાસે રટું તારું નામ પ્રભુ જીવું માગો છો, રહે જન્મ જન્મ પ્રભુજી હો
पितामह भीष्म अपने पापों का प्रायश्चित करते हुए अपना मन, अपना चित्त, अपनी बुद्धि भगवान के चरण कमल में समर्पित करते हैं। हे प्रभु, बहु पाप थे गया छे, ए मारा पाप ने ताप समावी ले जो, ए तारा बाण ने दास मनावी ले जो, ए दे जो आवीने दर्शन नादान रघु जीवो मागो छो, ए भक्ति करता छुटे प्राण प्रभु जीवो मांगो जो, प्रभु जीवो मांगो जो। बस सात दिवस भगवान ना भक्त ना गुणगान गाया, अने भगवान ना भक्तों ना गुणगान गाई ने भगवान अने ना भक्तों ने प्रसन्न करवानो प्रयास कर्यो छे। तो सुंदर अरंगवदूत सोसायटी ना बधा सभ्यो द्वारा पोताना परिवार ना पूर्वजो ना मोक्षार्थे आयोजित आ सात दिवस नी भागवत सप्ताह विशेष दशरथ सुत धर्म सुत अने जे जे पण भक्तो आ भागवत कथा मां जे पण योगदान कर्यु छे हृदय थी अपना नाना एवा प्रयास थी पण भगवान कृष्ण अवश्य प्रसन्न थशे। एक नाना एवा छोकरा द्वारा फूल थी स्वागत करीने કોકો પીને વાસણ સાફ કરનાર બધા ભક્તોના હૃદયમાં હું પ્રાર્થના કરું છું કે હે કૃષ્ણ, બધા ભક્તોને તમારી કૃપા વરસાવજો। કોઈ પોતાનો નિજી સ્વાર્થ નથી, બસ તમે બધા બહુ સુંદર રીતે કથા સાંભળો એટલા માટે બધા જ સ્વયંસેવકો ભક્તો બહુ દોડ્યા છે અને પોતાનો તન મન ધનથી સેવા કરે છે। આ સાત દિવસ તો વીજળીના ચમકારાની જેમ નીકળી ગયા, ખબર ન રહી। અને પાછો હજી આ પૂરું થાય ત્યાં અમારા ભાઈ હરી પ્રભુ પાછો બીજી કથા લઈને લેવા છે। ત્રણ દિવસની કથા પાછું આયોજન કર્યું છે કે ભાઈ પ્રભુજી, કારણ કે રહી ગઈ તે એટલે એને તારીખ આપવી પડે એમ હતી, પાંચ પીપળી ડેરી ફળિયાની બાજુમાં મંગળવારથી એક દિવસ શ્વાસ લેવા દીધો એણે મને, ધન્યવાદ મંગળ બુધને ગુરુ। આ ત્રણ દિવસની કથાનું આયોજન છે, પછી પાછું બોમ્બે આયોજન છે એ પૂરું કર્યા પછી પાછા ઉપાડી લે છે મને બદ્રીનાથ, એ પૂરું થાય તો પાછું ઋષિકેશ છે અમારા જયંતી પ્રભુ પણ, આ એક મહાન ભક્તને હું પરિચય કરાવું જેની સેવા વાસ્તવમાં દ્વારકાધીશને બહુ પ્રસન્ન છે। વાસ્તવમાં કર્મ કઈ રીતે કરવું જોઈએ, ગૃહસ્થોએ ભગવાનને કેમ પ્રસન્ન કરવા જોઈએ એમની પાસે શીખવા જેવું છે। ઇસ્કોન વરાછા મંદિરને તન મન અને ધનથી ઘણી રીતે સેવા કરી છે અમારા જયંતિભાઈ, પોતાના સ્થાન ઉપર ઊભા થઈ જાય અને આ વૈષ્ણવને જોઈ શકો છો તમે। આજ વિશેષ દેખાણા, બાકી મને ક્યારેય ઓછા ફોનમાં જ વાતો થાય છે પણ આજે દેખાણા, ધન્યવાદ જયંતિભાઈ છે, રિલાયન્સમાં કામ કરે છે પણ આપને એમ લાગે રિલાયન્સ એનું પોતાનું જ છે, ધન્યવાદ। અને બધા જ ભક્તોએ ખૂબ પ્રેમ અને ભાવથી સેવા કરી છે,
અને સૌથી સેવા પાછળ રહ્યો તો હું તમને રિયલમાં પ્રસન્ન નહીં કરી શક્યો હોઉં, પણ છતાં પણ જે પણ કાંઈ ખામિયા રહી ગઈ હોય, ત્રુટિયા રહી ગઈ હોય, તો હું આ બધા જ વૈષ્ણવ ભક્ત શબ્દ પણ અમારા હૃદયને સ્પર્શ કર્યો હોય તો હાથ જોડીને વ્યાસપીઠ ઉપરથી હું એક દક્ષિણા માગું છું તમારી પાસે, કે જે પણ ભક્તો ભગવાનના નામની જપમાળા નથી કરતા એ આજથી ભગવાનના નામની જપમાળા શરૂ કરી દે. આ સૌથી મોટી દક્ષિણા છે અમારી. કેટલા ભક્તો ભગવાનની માળા નથી કરતા હાથ ઉપર કરે, એકદમ પ્રામાણિકતાથી, ગભરાયા વગર. તો જો તમને લાગ્યું હોય કંઈક મને દેવા માંગતા હો ને તમે, જેનાથી હું ખુશ થાવ, હે ને, ગુરુને ખુશ કરવા જોઈએ ને, તો તમે બે માળા શરૂ કરજો, બે માળા. અને જેને જેને માળા જોતી હોય એ અમારા કીર્તન ટીમ તરફથી ફ્રીમાં મળી જવાની છે. બોલો હવે હું જોઈએ છે. માળાએ ફ્રી, આ મનુષ્ય દેહ ફ્રી, પ્રસાદે ફ્રી, કથાએ ફ્રી, કોકના ચપ્પલે ફ્રી. હવે ખાલી આપણે માળા કરવાની છે. તો બસ નિવેદન છે, પાછા હાથ ઉપર કરો ને જે. અચ્છા હવે હાથ એ ઉપર કરે, પેલા જેને હાથ ઉપર કર્યા જે માળા નથી કરતા, હવે એ હાથ ઉપર કરે કે અમે આવતીકાલથી બે માળાથી શરૂઆત કરશું, એ હાથ ઉપર કરે. ઓકે ઓકે, થેન્ક યુ, ધન્યવાદ. આ જેટલા જેટલા લોકો નામ જપ કરશે, આ લોકોએ સૌથી મને મોટી ભેટ આપી છે, અને તમારી ભેટ હું જીવનભર ક્યારેય નહીં ભૂલું. અને મને વિશ્વાસ છે બાર સ્ટોલ પાછળથી ને મળી જશે ને માળા, હા, બાર પાછળથી માળા મળી જશે. અને જે માળા લે એ પોતાનો ફોન નંબર પણ લખાવે, કારણ કે અમારા ભક્તો પાછા ટેલી કરશે કે માળા કરો છો કે ફેરવો છો. તો ઘણા ઘણા ભક્તોએ હાથ ઉપર કર્યો છે, મને વિશ્વાસ છે કે તમે તમારું વચન ક્યારેય નહીં તોડો, અવશ્ય પ્લીઝ. આ મને કંઈક દેવા માગતો, હજી ત્રીજી વાર કહું છું, તો જે ભક્તો માળા નથી કરતા એ આવતીકાલથી, આજથી માળા લઈ લે અને આવતીકાલથી માળા શરૂ કરી દે. આજ મને તમે 7 દિવસ જે કથા તમે સાંભળી એનું ઋણ તમે ચૂક્યું માળા કરીને. અને જે વ્યક્તિ માળા કરે છે એમાં હું આવી ગયો, એ ધ્યાનથી કરે. જે માળા કરે છે એ શું કરે? ધ્યાનથી કરે. આ દક્ષિણા છે, બાકી કોઈ દક્ષિણા જોતી નથી. એ સાથે આ 7 દિવસની ભાગવત સપ્તાહને અહીંયા પર વિરામ આપીએ છીએ. તમારા બધા ચરણોમાં ક્ષમા યાચના, સાથે સાથે સમસ્ત દેવી દેવતાઓને પણ ક્યારેક તુકારો તુકારો થઈ ગયો હોય, ભગવાનને ક્યારેક ભાવમાં આવીને તુકારો થઈ ગયો હોય, તો બધા દેવી દેવતાઓના ચરણોમાં પણ પ્રાર્થના કે કંઈક ભૂલચૂક થઈ ગઈ હોય, આવેશમાં આવી ગયા હોય, તો બોલાઈ ગયો હોય, તો બધા જ દેવી દેવતાઓ પણ કથા સાંભળવા બેઠા હશે. કારણ કે એના આરાધ્ય દેવ કૃષ્ણની કથા છે, એના ભગતની કથા છે, એટલા માટે બધા જ દેવી દેવતાઓ પણ બેઠા છે. તો સમસ્ત દેવી દેવતાઓના ચરણો પણ ચરણોમાં પણ નિવેદન, કદાચ તમને તુકારો તુકારો થઈ ગયો હોય તો ક્ષમા ચાહું છું. અને એ જ પ્રાર્થના કરું છું તમારા બધાના ચરણોમાં કે બસ આ જ રીતે ભગવાનમાં મારી મતિ લાગે અને વૈષ્ણવની સેવા કરતાં કરતાં હું મારું જીવન વ્યતીત કરું, એ જ આશા છે તમારા ચરણોમાં. ધન્યવાદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે. હવે કંઈક વિશેષ એનાઉન્સમેન્ટ થશે અને પછી આપણે પુષ્પ હોલી રમવાની છે, ફૂલ હોલી. તમે કહેશો પણ 12 વાગે, હા હા, ભગવાનને 12 વાગ્યાનો સમય બહુ ગમે છે, કારણ કે ક્યારે આવ્યા એ, અને આપણે ક્યારે જઈશું. હરે કૃષ્ણ. આપણે તારીખ 18 થી તારીખ 24 સુધી 7 દિવસ સુધી તમને શ્રોતાઓને પ્રભુશ્રીએ ઝઘડી રાખ્યા છે, જેના સહકાર થકી આપણે આ કથાનું રસ માણી રહ્યા છીએ, જેમના પિતૃઓના સ્મરણાર્થે આપણે અહીં આ ભાગવત કથાનું આયોજન કરવામાં આવેલું છે. ગોલોકવાસી જીવણભાઈ મીઠાભાઈ સારંગ, ગોલોકવાસી ઈશ્વરભાઈ હીરાભાઈ મોરકર,
गोलोकवासी विनेश भाई ईश्वर भाई मोरकर, गोलोकवासी मंगल भाई लाला भाई पटेल भिलाई, गोलोकवासी मंगलदास वी पटेल, गोलोकवासी रमाबेन मंगलदास पटेल ना आत्माना कल्याणार्थे अपने श्रीमद भागवत सप्ताह ज्ञान यज्ञ अंतर्गत भीष्म स्तुति नु आयोजन करेल आप सवे श्रोताओं खूब 7 दिवस सुधी सारी रीते आनो लाभ लीधेल छे। तो अपने शुरुआत अत्रे भागवत वक्ता श्री मान मूर्तिमान प्रभुजी नो हूँ विनंती करीस के जगन्नाथ प्रभुजी अने जय गोविंद प्रभुजी ने एमनो विस्तृत परिचय आपे। परिचय नहीं आपो, मारु नाम मूर्तिमान दास छे, हूँ सूरत वराछा मंदिर नी सेवा करूँ छू, भागवत कथा करूँ छू, भगवद गीता सेमिनार करूँ छू अने वैष्णव ने प्रसन्न करवानो प्रयास करूँ छू। मैं मारू ज इंट्रोडक्शन आपी दीधुं, हवे आगळ वधो, आगळ वधो। हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। तो खूब सुंदर रीते आ कथानु आयोजन बहुत सुंदर रीते अने श्रीमान मूर्तिमान प्रभु हिज ग्रेस मूर्तिमान प्रभु बहुत सुंदर रीते एम कहेवामां आवे छे कि सूरतनी अंदर जो भक्तिनी बाढ़ लावनार होय तो हिज ग्रेस मूर्तिमान प्रभु छे। કેમ કે વરાછા કતારગામ રાંદેર આ બધી જગ્યા પર એમ કે અત્ર તત્ર સર્વત્ર એમ કહેવામાં આવે છે ને ભગવાન અત્ર તત્ર સર્વત્ર બધી જગ્યા પર હોય એવી રીતે ભગવાનના ભક્ત પણ અત્ર તત્ર સર્વત્ર બધી જગ્યા પર ભગવાનના ભક્ત પર ત્યાં પહોંચી અને ભગવાનના પવિત્ર નામનું સંકીર્તન ભગવાનના નામની કથા કીર્તન કરી લોકોને ભક્તિની અંદર જુમાવી દે છે એવા અમારા શ્રીમાન મૂર્તિમાન પ્રભુ છે। તો આવી જ રીતે મૂર્તિમાન પ્રભુ ખરેખર સુંદર એકદમ એક ભાગવત પ્રચાર અને ભક્તિનો પ્રચાર કરી રહ્યા છે આપણી વચ્ચે। તો આ જ રીતે ભક્તિના માર્ગની અંદર સર્વજીવનો એમનો ઉદ્દેશ્ય એક જ વસ્તુનો છે કે લોકો વધારેમાં વધારે આ ભક્તિને ગ્રહણ કરે પોતાના જીવનની અંદર અને ઉતારી અને પોતે ભક્તિમય જીવન જીવે અને સુખ મને આનંદમય જીવે। તો એસી ભક્તિ વેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદજીની આ કૃપાના કારણે અને આ જ સંસ્થાની અંદર એમનું જીવન એમને પૂર્ણ રીતે સમર્પિત કરી દીધું છે અને સમગ્ર જગ્યા પર ભક્તિનો પ્રચાર અને મંદિરનું કાર્ય મેનેજમેન્ટથી માંડીને દરેક રીતે બધી જગ્યા પર પોતે જાણે સ્વસ્વરૂપે પહોંચી જાય એટલે હાલાકી ગુરુ મહારાજે જે એમનું નામ આપ્યું છે મૂર્તિમાન સાત મૂર્તિમાન નામ જે આપ્યું છે એ સાર્થક કરીને બતાવ્યું છે અમને એના એમના માટે આપણે હરે કૃષ્ણ બોલીને એમનું અભિવાદન કરીશું। હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે। અસ્તુ આભાર જય ગોવિંદ પ્રભુનો। આપણે આયોજન જેમણે કર્યું છે જેમના થકી તમને સંગીતમય કથાનું રસપાન કરવા મળે છે તો આપણે એમનો પણ આભાર માનીશું। બેન્જો વાદક શ્રી વિનુભાઈ આપણે એમને હરે કૃષ્ણ મહામંત્રથી આ બધા સંગીતના જે કલાકારો છે પ્રભુજીઓ છે એમને આપણે હરે કૃષ્ણ મહામંત્રથી સ્વાગત કરીશું। બેન્જો વાદક શ્રી વિનુભાઈ, ગાયક શ્રી જ્ઞાન સ્વરૂપ પ્રભુ જિજ્ઞેશ પ્રભુ, તબલા વાદક શ્રી રિંકેશ પ્રભુ, મૃદંગ વાદક શ્રી ભાઉ પ્રભુ અને તમને જે કર્ણપ્રિય સંગીત સાંભળવા મળે છે જેના થકી એ સાઉન્ડવાળા શ્રી ધ્રુવ પ્રભુ અને શૈલેષ પ્રભુ, હું ધર્મેશભાઈ મોરકરને વિનંતી કરીશ કે એમનું પુષ્પગુજથી સ્વાગત કરે। હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે। ટોપી આપીશ તમને જેના વાળ ઓછો હોય ને બધાને આપે છે, એક મામાને આપજો। આપણે જે કથા
સાંભળવા માટે જેના સાનિધ્યમાં બેસીએ છીએ આ જગ્યાની. અને તમને કથા શરૂઆત થતાં પહેલાં તમારા માટે અહીં જે બેસવાની વ્યવસ્થા, પછી આ આટલી ગરમીમાં જે તમને ઠંડક મળે છે એની વ્યવસ્થા કરવા માટે આપણે સંજયભાઈ, એમના પિતા ઉત્તમભાઈ અને યતીનભાઈનો હરે કૃષ્ણ મહામંત્રથી આભાર માનીશું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હું આની સાથે જ આપણે રસોઈ સેવા, જેમણે પ્રસાદની સેવા કરી છે, વાસુદેવ પ્રભુ, હરિમોહન પ્રભુનો પણ આપણે હરિબોલથી આભાર માનીશું. પ્રસાદની જે ટીમ હતી આખી, રશેશભાઈ, દિલીપભાઈ, કિરણભાઈ, પરેશ પ્રભુજી, સંજય પ્રભુજી, જગદીશ પ્રભુજી, જિજ્ઞેશ પ્રભુજી, દીપકભાઈ, સમીરભાઈ, સુનિલભાઈ, કિરણભાઈ, લાલુભાઈ, શૈલેષ પ્રજાપતિ જે બાલ્કનીમાં નજર આવે છે, તે એ બધી ટીમનો આપણે હરે કૃષ્ણ મહામંત્રથી આભાર માનીશું બાલ્કની. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ફૂલહાર અને સુશોભનજી સેવા જે છે, હરેન્દ્ર પટેલ આદિ અને કિશન ગાંગાણી દ્વારા કરવામાં આવતી હતી, એમનો પણ આભાર. યુવક મંડળના તમામ સભ્યો, નાના ભૂલકાઓથી લઈને સિનિયર સિટીઝન સુધીના સોસાયટીના તમામ સભ્યોએ પણ આ કથાના આયોજનને સુપેરે પાર પાડવા માટે ઘણી મહેનત કરી છે. આપણે એમને ફરી એકવાર બધા જ યુવક મંડળના નાના છોકરાઓથી લઈને સિનિયર સિટીઝન સુધી બધા જ સભ્યોનો આપણે હરે કૃષ્ણ મહામંત્રથી આભાર માનીશું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જેની પ્રેરણાથી આપણે આ કથાનું રસપાન કર્યું છે એવા શ્રી ભાઉભાઈ હરિપ્રભુ, ભક્તવત્સલ પ્રભુ અને જય ગોવિંદ પ્રભુ, એમનો પણ આપણે આભાર માનીશું. હરિ બોલ. હવે આપણે કથા જે 7 દિવસ આપણે પ્રભુજીના સ્વમુખે સાંભળી છે અને જેમણે આયોજન કર્યું છે, હોળી રમવાના ફૂલ પ્રભુજી તરફથી છે, તો પહેલા એને હાર પહેરાવી દઈએ. શયન આરતીમાં આવે છે. ધન્યવાદ. તો પુષ્પ નહીં તો પુષ્પ, ફૂલ નહીં તો ફૂલની પાકડીથી આપણે સ્વાગત કરીશું. હું વિનંતી કરીશ દક્ષાબેન પટેલને, ઉર્મિલાબેન મોરકરનું શાલ અને પુષ્પગુચ્છથી અભિવાદન કરે. ઉર્મિલાબેન મોરકરને વિનંતી કે સ્ટેજ પર આવે. જેના પરિવાર થકી આપણે આ કથાનો લાભ લઈ રહ્યા છે, ઉર્મિલાબેન મોરકર. અને હાર જે આવા સુંદર હાર બનાવે છે, જાગૃતિબેન, જાગૃતિબેન ને છે, ક્યાં છે જાગૃતિબેન? ઉપર આવ, ઉપર આવ. આ એવા સેવક છે કે વાસ્તવમાં ભગવાનની કૃપા એને આ જન્મમાં જ મળી જવાની છે. અરે જાગૃતિબેનને નિવેદન કરીશ કે વર્ષોથી હાર બનાવે છે, સ્પેશિયલ ગમે એવું ટાઈમ હોય, અમે સવાર કહીએ તો સાંજે બનાવે છે અને બહુ સુંદર બનાવે છે. તો નિવેદન કે આવે સમય ભરતમાં વાગે છે. હરિ બોલ, જય હો. હું વિનંતી કરીશ અન્ય પરિવાર, મનીષાબેન, વિજયભાઈ ને વર્ષાબેન, સુભાષભાઈ હાલ બિલાય છે, આવી શક્યા નથી, પણ એમનું પણ આ કથાના માટે યોગદાન રહ્યું છે. તો તેઓ પ્રભુશ્રીને ભેટ આપીને સ્વાગત કરશે, મનીષાબેન અને વિજયભાઈ. Thank you.
अन्य एक भक्त नागेश्वर भाई पाटिल अने प्रतिभाबेन पाटिले विनंती करीश प्रभुजीनु स्वागत साल अने पुष्पगुच्छथी करशे। प्रतिभाबेन पाटिले विनंती के स्टेज ऊपर आवे। ધર્મેશભાઈ મોરકર અને આરતીબેનને પણ વિનંતી કરી સ્ટેજ પર વધારે નાગેશ્વરભાઈ પાટીલ અને પ્રતિભાબેન પાટીલ એમનું પણ સાલ અને પુષ્પગુચ્છથી સ્વાગત કરશે। ધર્મેશ પ્રભુ એટલે દશરથ સુતદાસ પ્રભુજી। ધર્મેશ પ્રભુ કન્વીનર શ્રી ધીરુભાઈ પટેલ મહારાજ શ્રીનું સ્વાગત કરશે, અભિવાદન કરશે શ્રી ધીરુભાઈ પટેલ। આ સાથે જ આજની જે મહાપ્રસાદીની સેવા હતી એમાં મહિલા મંડળનો પણ ફાળો છે અને યુવક મંડળના પણ તમામ સભ્યોનો ફાળો છે। હું વિનંતી કરીશ રાધે કૃષ્ણ ગ્રુપ રંગદૂત યુવક મંડળના તમામ સભ્યોને સ્ટેજ પર વધારે અને પ્રભુજી સાથે ગ્રુપ ફોટો પડાવીશું। બાલ્કની ટીમ સ્ટેજ પર વધારવા વિનંતી। આ લોકો આવે ત્યાં સુધી તમે રાહ જોઈ અમને ગમતું નથી એટલે આપણે ઊભા થઈ જઈએ અને કીર્તન શરૂ કરી દઈએ પછી ગ્રુપ ફોટો લઈ લઈએ। આવો બધા અને બધા હરિનામ સંકીર્તન। અચ્યુતમ કેશવમ अच्युतं केशवं कृष्ण दामोदरम् अच्युतं केशवं कृष्ण दामोदरम् नाम नारायणं जानकी वल्लभम् नारायणं जानकी वल्लभम् काहे भगवान आते नहीं कौन कहता है भगवान आते नहीं कौन कहता है भगवान आते नहीं कौन कहता है भगवान आते नहीं द्रौपदी की तरह तुम बुलाते नहीं द्रौपदी की तरह આજે આખી ટીમ બહુ નાચવાની છે। પહેલા ફોટો પડાવી લેશે પછી બધા નાચશે।
कौन कहता है भगवान नाचते नहीं, कौन कहता है भगवान नाचते नहीं, कौन कहता है भगवान नाचते नहीं, कौन कहता है भगवान नाचते नहीं। गोपियों की तरह तुम नचाते नहीं, द्रोपियों की तरह तुम नचाते नहीं, गोपियों की तरह तुम नचाते नहीं, गोपियों की तरह तुम नचाते नहीं। हरे कृष्णा महिला मंडल ने विनंती के स्टेज पर आवे ग्रुप फोटो का महिला मंडल कृष्ण कृष्ण हरे हरे राम। आ भाईओ नीचे ज रहो, अहीं जाए नहीं पास प्रसाद से हवे, हाँ तो अहीं रहजो बता। हरे कृष्णा हरे हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्णा हरे सभी नाचे हरि वो कृष्णा कृष्णा हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे हरि बोल हरे राम हरे राम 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 हरे हरे हरि बोल। रोज नानी बाळाओ जे लोको रोज प्रभुजी ने कीर्तन चालू राखवा खाली चालू मा नाच नानी बाळाओ रोज प्रभुजी ने वेलकम करता हता रंगोळी पूरी ने ए बद्दी बाळाओ ऊपर आवे ने स्वागत करवा माटे हरि बोल। બાળાઓ રોજ સવારે વેલકમ ગેટ પર રંગોળી રોજ સાંજે રંગોળીની સેવા આપતા હતા અને ખૂબ સુંદર રંગોળીથી પ્રભુજીનું તમારા બધાનું અભિવાદન કર્યું છે એમણે એમના માટે ફરી એકવાર જોરથી હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે। छलिया का वेश बनाया बनाया शाम चूड़ी बेचने आया, छलिया का वेश बनाया शाम चूड़ी
ढलिया का वेश बनाया, शाम चूड़ी बेचने आया। राधे चोली कंधे धरी उसमें चूड़ी भरी, चोली कंधे धरी उसमें चूड़ी भरी, चोली कंधे धरी उसमें चूड़ी भरी, गलियों में शोर मचाया, शाम चूड़ी बेचने आया। मनिहारी का वेश बनाया, शाम चूड़ी बेचने आया। मनिहारी का वेश बनाया, शाम चूड़ी बेचने आया। राधा ने सुनी ललिता ने कही, राधा ने सुनी ललिता से कही, राधा ने सुनी ललिता से कही, राधा ने सुनी ललिता से कही, मोहन को तुरंत बुलाया, शाम चूड़ी बेचने आया। मोहन को तुरंत बुलाया, शाम चूड़ी बेचने आया। मनिहारी का वेश बनाया, शाम चूड़ी बेचने आया। प्रसाद वाला, प्रसाद वाला, हरि बोल। शाम चूड़ी बेचने आया, राधा पहनने लगी, शाम पहनाने लगी, राधा पहनने लगी, शाम पहनाने लगी, चूड़ी लाल नहीं पहनू, चूड़ी हरी नहीं पहनू, चूड़ी लाल चूड़ी लाल नहीं पहनू, चूड़ी हरी नहीं पहनू, लाल नहीं पहनू, चूड़ी हरी नहीं पहनू। मुझे शाम रंग है भाया, शाम चूड़ी बेचने आया। मुझे शाम रंग है भाया, हरि बोल, चूड़ी बेचने आया। मनिहारी का वेश बनाया, शाम चूड़ी बेचने आया। मनिहारी का वेश बनाया, शाम चूड़ी बेचने आया। राधा पहने लगी, शाम पहनाने लगे, राधा पहने लगी, शाम पहनाने लगे, राधा पहने लगी, शाम पहनाने लगे, राधा पहने लगी, शाम पहनाने लगे। राधा ने हाथ बढ़ाया, शाम चूड़ी बेचने आया। राधा ने हाथ बढ़ाया, राधे चूड़ी बेचने आया। मनिहारी का वेश बनाया, शाम चूड़ी बेचने आया। मनिहारी का वेश बनाया, शाम चूड़ी आया। राधा कहने लगी, तुम हो चलिया बड़े, राधा कहने लगी, तुम हो चलिया बड़े, राधा कहने लगी, तुम हो चलिया बड़े, राधा कहने लगी, तुम हो चलिया बड़े। धीरे से हाथ दबाया, शाम चूड़ी बेचने आया। धीरे से हाथ बढ़ाया, शाम चूड़ी बेचने आया। हरि बोल। भाई ढोलक तबला नो आवाज बता रहा हूं। हरि बोल।
राधे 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 जप चले आएंगे बिहारी राधे राधे जप चले आएंगे बिहारी आएंगे बिहारी चले आएंगे बिहारी आएंगे बिहारी चले आएंगे बिहारी आएंगे राधे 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 जब चले आएंगे बिहारी राधे राधे जब चले आएंगे बिहारी हरि चोरी चोरी माखन खाई गयो रे यशोदा के ललनवा चोरी चोरी माखन खाई गयो रे यशोदा के ललनवा मैंने उसे पूछा के नाम तेरा क्या है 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 नंद का लाला बताई गयो रे यशोदा के ललनवा ओ नंद का लाला बताई गयो रे यशोदा के ललनवा मैंने उसे पूछा के प्यारी तेरी कौन है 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 कौन है कौन है वन टू थ्री राधा रानी बताई गयो रे यशोदा के लाल राधा रानी बताई गयो रे ओ राधा रानी बताई यशोदा के लाल मैंने उसे पूछा के मामा तेरे कौन है मैंने उसे पूछा के मामा तेरे कौन है ओ मैंने उसे पूछा के मामा तेरे कौन है मैंने उसे पूछा के मामा तेरे कौन है कौन मामा भरत मामा कया मामा शकुनी आवे भाई शकुनी नो आवे आवे ने कंस मामा बताई गयो रे यशोदा के ललनवा कंस मामा बताई गयो रे यशोदा के ललनवा चोरी चोरी मागन आई गयो रे यशोदा के ललनवा मैंने उसे पूछा के गांव तेरा क्या है मैंने उसे पूछा के गांव तेरा क्या है ओ मैंने उसे पूछा के गांव तेरा क्या है मैंने उसे पूछा के गांव तेरा क्या है
હવે ઘરે ન જાવું. ગોકુલ ગાવ બતાઈ ગયો રે યશોદા કે લાલનવાર, ગોકુલ ગાવ બતાઈ ગયો રે યશોદા કે લાલનવાર. હે ચોરી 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 ચોરી, હે ચોરી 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 ચોરી, ચોરી ચોરી માખન ખાઈ ગયો રે યશોદા કે લલનવાર, ચોરી માખન ખાઈ ગયો રે યશોદા. હરી બોલ. છોટી ગૈયા છોટે છોટે ગ્વાર, રશિયા ગાવાનું કે છે. આજ ભી રજ મે હોલી હે રશિયા, આજ મે હોલી હે રશિયા, નથી આવડતું. અગત્યનું ખાસ રહી ગયું હતું, જેમણે સાતે સાત દિવસ માટે આ પ્રસાદ માટે જે તન મન ધનથી સેવા આપી છે એવા શ્રી, બધાનું નામ બોલું છું, આપણે એમને હરે કૃષ્ણ મહામંત્રથી છેલ્લે આપણે એમનું સ્વાગત કરીશું. પ્રતિકભાઈ પટેલ, નિલેશભાઈ જોશી, દક્ષાબેન ધીરુભાઈ પટેલ, હરે કૃષ્ણ ભક્ત, ઉર્મિલાબેન મંગાભાઈ બોરીચા, રાજેશ સોલંકી, મિતેશભાઈ રાઠોર, જયેશભાઈ જરીવાળા, નાગેશ્વર પાટીલ, કુમુદબેન મનહરભાઈ પટેલ, વૈશાલીબેન જયેશભાઈ પટેલ, જયંતિભાઈ, અક્ષય નારાયણ પ્રભુ, કિન્નરીબેન, નૈનાબેન, શુદ્ધ હરિનામ પ્રભુ અને નાગેશ્વરભાઈ પાટીલ, હિરેનભાઈ, પિંકુભાઈ અને ઘણા હરે કૃષ્ણ ભક્ત લખાવ્યું છે, તો એમનો આપણે હરે કૃષ્ણ મહામંત્રથી આભાર માનીશું. સ્ટેજ માટે જેમની સેવા છે મંડપ સ્ટેજની, એવા મિતેશભાઈનો પણ આભાર માનીશું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રી રંગવદૂત સોસાયટીના પ્રમુખ શ્રી જગદીશભાઈ નિકમ, ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ ગાંગાણીને વિનંતી કરીશ કે મહારાજજીનું પુષ્પગુજથી સ્વાગત કરે. ભવભાઈ હારી પ્રભુ કીર્તન કરાવશે. હરી બોલ. હરી બોલ. અને આ કથાને સફળ બનાવવા માટે જેમની મહેનત છે અને જેના થકી આપણે આ કથાનું રસપાન કર્યા છે, એવી ધર્મેશભાઈ મોરકર દશરથ સુદાસને વિનંતી કરીશ મહારાજજીનું પુષ્પગુચ્છથી સ્વાગત કરે. ધર્મેશભાઈ હરી બોલ. આ સાથે આપણે આગળ કીર્તન ચાલુ કરીશું. લાગી તું સંગ યારા બાકે બિહારી, લાગે તું
बिहारी गुंगराले लटे गाए गारे तेरे बागे बिहारी गुंगराले लटे गाए गारे मेरे बागे बिहारी लागे तुम्हें संग यारा हो मेरे बागे बिहारी लागे तुम्हें संग यारा मेरे बागे सावरी सूरत के दर्शन तुम्हारे सावरी सूरत के दर्शन तुम्हारे मुरली मनोहर जब से निहारे मुरली मनोहर जब से निहारे बन बेटे तेरे को मेरे बागे बिहारे के बिहारी लागे तुम संग यारा मेरे बागे बिहारी लागे तुम संग यारा मेरे बागे बिहारी निधिवन में नित रास रचावे निधिवन में नित रास रचाए निधिवन में नित रास रचावे निधिवन में नित रास रचाए सब सखियन मिल गीत सुनावे सब सखियन को गीत सुनाए नाचे है बारी बाहो मेरे बागे बिहारी नाचे है बारी बारी मेरे बागे बिहारी लागे तुम्हें संग यारा लागे तुम संग यारा मेरे बागे बिहारी हरिदास के प्यारे हो तुम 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 मेरी भी आंखों के तारे हो तुम मेरी भी आंखों के चरण कमल बलिहारी मेरे बागे बिहारी राग तुम बलिहारी मेरे बागे बिहारी लागे तुम संग यारे मेरे बागे बिहारी लागे तुम संग यारे बिहारी काली कमली वाला मेरा यार है मेरे मन का यार है काली कमली वाला मेरा यार है मेरे मन का मोहन तू दिलदार है हे काली कमली वाला मेरा यार है मेरे मन का मोहन तू दिलदार है काली कमली वाला मेरा यार है मेरे मन का मोहन तू दिलदार है मेरा यार है मेरा दिलदार है मेरा यार है मेरा दिलदार है तू मेरा यार है मेरा दिलदार है मेरा यार है मेरा दिलदार है ए काली कमली वाला मेरा यार है मेरे मन का मोहन तू दिलदार है ओ काली कमली वाला मेरा यार है हरिबो पूरु करवानु कैसे आरती आरती सज रहे हैं श्री वृंदावन बिहारी फूलों में सज रहे हैं श्री वृंदावन बिहारी और साथ सज रही है वृष भानु की दुलारी
में सज रहे जी वृंदावन विहारी फूलों में सज रहे श्री वृंदावन विहारी हरे कृष्णा हरे कृष्णा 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 हरे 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 रामा राम रामा हरे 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 कृष्णा कृष्णा हरे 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 रामा राम रामा हरे हरे जय जय प्रभुपाद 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 रायगर हरिमाम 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 આરતી માટે બધા લોકો આગળ આવી જાય જે આરતી ઉતારવાની છે જેને તે બધા આગળ આવી જાય મને બહુ માનીએ છે રીઅલ ગુડ ડિવોટીસ ज्योति परमात्म ज्ञान की आरती अति पावन पुराण की भक्ति ज्ञान की परमहंस मुनि मन उल्लासिनी रसिकर दय रस रास विलासिनी भूति मुक्ति रति प्रेम सुहासिनी किंचन प्रिय सुदान अति पावन पुराण के धर्म भक्ति ज्ञान गान की कर्पूर गौरम करुणावतारम संसार चारम भुजगेन्द्र हारम सदा वसंतम हृदय अरविंद भवम भवानी सहितम नमा मंगलम भगवान विष्णु मंगलम गरुड़ध्वज मंगलाय पुनरेकांक्षो मंगलाय तनोहरि सर्व मंगल मांगल्ये शिवे सर्वाधि साधिके चरणे त्र्यंबके गौरी नारायणी नमोस्तुते नारायणी नमोस्तुते नारायणी नमोस्तुते जगन्नाथ बलदेव सुभद्रा मैया की जय गोरनताय की जय भागवत महापुराण की जय शिल प्रभुपाद की जय।